કામાન્યઃ સર્વાન પુમાન શરતિ નિસ્પૃહ નિર્મમો નિરહંકાર સ શાંતિ અધિગચ્છતિ. જે મનુષ્ય ઇન્દ્રિય તૃપ્તિની સમસ્ત ઈચ્છાઓનો ત્યાગ કર્યો છે, જે નિષ્પૃહ રહે છે અને જેને સ્વામિત્વના ભાવનો સર્વથા ત્યાગ કરી દીધો છે તથા મિથ્યા અહંકારથી રહિત થયેલો છે, તે વાસ્તવિક શાંતિ પ્રાપ્ત કરી શકે છે. એષા બ્રાહ્મી સ્થિતઃ પાર્થ નૈનાં પ્રાપ્ય વિમુહ્યતિ સ્થિત્વાસ્યમ અંતકાલેપી બ્રહ્મ નિર્વાણમ રુચ્છતિ. આ આધ્યાત્મિક તથા ઈશ્વરમય જીવનનો માર્ગ છે, જેને પામ્યા પછી મનુષ્ય મોહવશ થતો નથી. જો મનુષ્ય મરણ સમયે પણ આવી જ અવસ્થામાં રહે તો તે ભગવાનના ધામમાં પ્રવેશ પામી શકે છે. આ પ્રમાણે શ્રીમદ ભગવદ્ ગીતાનો સાર એ નામના દ્વિતીય અધ્યાય પરના ભક્તિ વેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે. ઓમ તત્સિતિ શ્રીમદ ભગવત ગીતાસુ ઉપનિષદસુ બ્રહ્મ વિદ્યાયામ યોગ શાસ્ત્રે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે સાંખ્ય યોગ ગીતા સારનામ દ્વિતીયોધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પ્રભુજી. હરે કૃષ્ણ બધાયને સર્વે ભક્તો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ સરસ. જય શ્રી માતાજી, જય શ્રી દેસાઈ માતાજી, જય શ્રી સોની માતાજી. આપ બંનેનો ખૂબ ખૂબ હૃદયથી આભાર. હા, આજે બે જય શ્રી માતાજી છે. હરે કૃષ્ણ. આટલું સરસ શ્લોક નું પઠન થાય અધ્યાય પહેલા આપણે વાત કરી એક આધ્યાત્મિક તરંગો. હરે ભૂલ થાય છે કૃષ્ણ. હજી. હું તો હવે આટલી વખત પ્રભુજી ન સમજ્યો પણ થાય છે. મ્યુટ રાખજો બધા. નહીં, ખૂબ સરસ માતાજી. તમારું પઠન ખૂબ સારું છે. આપને કર્ણપ્રિય લાગે ને, આપને સાંભળવું ગમે. થેન્ક યુ. તમને ઘણી બધી પ્રેક્ટિસ છે. સેમ વે આપણે જયશ્રી દેસાઈ માતાજીનો અનુવાદ છે એ પણ ખૂબ સરસ છે. એટલે આમ તો હું આવું છું એ પેલા મોટા ભાગનું કામ તમે પૂરું કરી નાખો છો, બધા શ્લોક અને એનું પઠન. બરાબર. એટલે જે લોકો આ બધા શ્લોકના પઠન અને તમારે સમજાવવાનું રહે એટલો ફરક ને. ના સાચી વાત છે, પણ મોસ્ટ ઓફ કામ પૂરું થઈ જાય છે. નહીં પણ ખૂબ સરસ છે માતાજી. તમે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ મંદિર પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ મૃદુલા માતાજી. હરે કૃષ્ણ. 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 બધાને મારા હરે કૃષ્ણ. સોહિની માતાજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. લલિત કુમાર વૈદ પ્રભુજી, રમાબેન માતાજી, વૈશાલી શાહ માતાજી, જતીન પ્રભુ હરે કૃષ્ણ. ભાવડા માતાજી, હરે કૃષ્ણ દીપા પ્રભુજી. માતાજી, ચંદ્રકાંત વ્યાસ પ્રભુ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બધાને મારા હરે કૃષ્ણ. જેટલા વિડીયો ઓન છે. શૈલેષ ગોસ્વામી પ્રભુ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. પછી અંજના માતાજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કીર્તિકુમાર બારિયા પ્રભુ હરે હા, કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. ખૂબ સારી વાત છે. તમે અધ્યાયનું પઠન થાય 8 વાગ્યા પહેલા તમે બધા હાજર હો. લગભગ 51 અત્યારે છે. અને તો ખૂબ સારી વાત કહેવાય. આટલો ઇન્ટરેસ્ટ દાખવીને તમે બીજા દિવસે પણ આવો છો, એટલો ઉત્સાહ, ધૈર્ય અને નિશ્ચય સાથે, તો હું આપ સૌને આવકારું છું. બરાબર. કારણ કે નાની વાત, ભગવદ્ ગીતાના 18 દિવસના કોર્સમાં આપણે જોડાવું અને કન્ટિન્યુટી જાળવી રાખવી અને વહેલા પાછું જોઈન કરી દેવું, એ કહેવાય ને ઘણા સંતો ભક્તોના આશીર્વાદ હોય અને ઘણી બધી સુકૃતિ હોય તો આ બધું શક્ય બને. આપણે આગળ જોઈશું ભગવદ્ ગીતાનો જે 7મો અધ્યાય આવશે એના 3જા શ્લોકમાં ભગવાન કહે છે હરે કૃષ્ણ. મારો વિડીયો અને વોઇસ ક્લિયર છે ને? હરે કૃષ્ણ. હા, એકદમ સરસ. હા. જી પ્રભુ. ઓકે. તો આપણે 7મા અધ્યાયના આગળ જોઈશું 3જા શ્લોકમાં ભગવાન કહે છે કે હજારો મનુષ્યો છે, હજારો મનુષ્ય પ્રયત્ન કરે છે, એમાંથી કોઈક સિદ્ધિ પામે છે અને ઘણા બધા સિદ્ધિ પામે છે, એમાંથી કોઈ એક એ મને જાણે છે. એટલે આપણને એમ થાય ગુજરાતમાં આટલી બધી પોપ્યુલેશન છે પણ ભગવદ્ ગીતા સમજવા માટે કેટલા જણા આવે? 50, 60, 100, 150, 200.
આટલી બધું પોપ્યુલેશનમાં. પણ આ તો કહેવાય ને ડાયમંડ નો બિઝનેસ છે, બરાબર ને? અહીંયા તો કઈ લાઈન લાગે નહીં, જેને સમજાય એ આવે અને એ 18 દિવસની કન્ટિન્યુટી જાળવી રાખે. કારણ કે ભગવાન પોતે કહે છે, બરાબર, હજારો માણસોમાંથી કોઈક એક છે એ મને કરશે કરતા, તો એ પણ દિનેશ બાબુ તમારો અવાજ બ્રેક થાય છે. ઓકે, નાવ ઇટ ઇઝ ક્લિયર. હરે કૃષ્ણ. યસ પ્રભુ. ઓકે ઓકે, તો આગળ ભગવાન પ્રભુજી તમારો અવાજ કપાય છે. જોઈ લો નેટવર્ક. હરે કૃષ્ણ, હવે બરાબર છે? હરે કૃષ્ણ, બરાબર છે. ઓકે ઓકે, આમ તો નેટવર્ક તો બરાબર છે. ઓકે, તો આપણો ટાઈમ થઈ ગયો છે. લો એવું આવે છે તમારું. હા, નેટવર્ક ઇશ્યુ લાગે છે. નેટવર્ક હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. હવે આવે છે અવાજ? અવાજ આવે છે? હા પ્રભુજી. ઓકે, તો કન્ટિન્યુ કરું ને? બરાબર છે, સંભળાય છે? તો થોડો ચહેરાય છે. અરે ઓકે, શું કરું? નેટવર્ક ઇશ્યુ છે થોડું. ઓકે, આપણે બધા છે ને વિડીયો ચાલુ છે ને, એ વિડીયો ઓફ કરજો ને, કદાચ એનો લોડ આવે ને મારે ત્યાં પણ. તમારા બધા વિડીયો અમારે દેખાય ને, તો મે બી એનો નેટવર્ક ઇશ્યુ થોડો આવતો હોય છે. ઓકે, હવે બરાબર છે? હરે કૃષ્ણ. તો તમે એસપી લગાવીને બહાર છે, જો હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, સંભળાય છે? હા. ઓકે, તો આપણે સ્ટાર્ટ કરીએ. શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં આપણે વંદન કરીએ અને એમના આશીર્વાદ લઈએ કે આ જ્ઞાન કોઈના ઓડિયો ઓન છે. સો ઓકે, વિડીયો નોટ ધેર, એટલે વિડીયો તો હજી આપણે સ્ટાર્ટ નથી કર્યો ને માતાજી. અત્યારે તો હું ખાલી બોલું છું, એટલા માટે સ્પોટલાઇટ કરીએ. જોઈએ, નહીતર એમાંથી કરીએ. હા, બરાબર આવે છે હવે? હરે કૃષ્ણ. નો વોઇસ? હરે કૃષ્ણ બરોબર આવે છે. બરાબર ને? કન્ટિન્યુ કરું છું, બરાબર ને? કન્ટિન્યુ કરો. ઓકે, તો શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં આપણે વંદન કરીએ અને આ સેશન આપણું એકદમ સરસ રીતના આગળ ચાલે અને આપણને બધાને આ જ્ઞાન સમજાય, એના માટે આપણે એમની પ્રાર્થના કરીએ અને બધા મ્યુટ રાખશો પ્રભુ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. ઓકે, મંદિર પ્રભુ અને અત્યારે તેજસ પ્રભુ પણ છે, તો એમને પણ કોસ્ટ, યસ, એમને આપણે તેજસ પ્રભુજીને પણ કોસ્ટ. હા, બનાવી દીધું પ્રભુજી. હા, એટલે કદાચ તમે ના હોય ને તો થોડું મેનેજ કરશે. અને ચેટ બોક્સમાં ઘણા બધા છે પ્રશ્ન, તો તમે જોજો ને. મંદિર પ્રભુ, તેજસ પ્રભુ, બરાબર. આપણે કન્ટિન્યુ કરીએ, કારણ કે આજનો અધ્યાય છે ઘણો લેન્ધી છે, ખૂબ લાંબો અધ્યાય છે, તો આપણે ટાઈમમાં પૂરો કરીએ એવો પ્રયત્ન કરીશું. તો હરે કૃષ્ણ. શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં આપણે વંદન કરીએ અને આ જ્ઞાન છે આપણે બધાને સારી રીતના સમજાય અને હું પણ સારી રીતના એક્સપ્લેન કરી શકું એવી પ્રાર્થના કરીએ. અને નામા નિષ્ઠાદાસ પ્રભુ, એનું ઇન્ટ્રોડક્શન ગઈકાલે જોયું હતું, બરાબર ને? અને ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુ, જેમની પાસેથી આ જ્ઞાન આપને ચેન થ્રુ મળે છે અને હું તમને એક ખાલી સ્પીકર બનીને આપી રહ્યો છું, તો સરસ રીતના હું તમને આ જ્ઞાન આપી શકું એના માટે આ બધાના ચરણોમાં આપણે વંદન કરીએ. તો બધાને હરે કૃષ્ણ વાળા. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. ગઈકાલે આપણે જોયું હતું ચેપ્ટર ની શરૂઆત આપણે મંગળાચરણ થી શરૂઆત કરીએ છીએ. આપણે ગમે તે સારું કાર્ય કરીએ, આપણે વાત થઈ હતી. ઓકે, હવે મારી સ્લાઇડ વિઝિબલ છે ને ક્લિયરલી? યસ પ્રભુ. પ્રભુજી. યસ સર.
ઓકે, તો આપણે બધા ભક્તો ભગવાનના ભક્તોના આશીર્વાદ લઈએ, કારણ કે એમના આશીર્વાદ લઈએ ને તો આપણને આ જ્ઞાન સમજવામાં રસ આવે, ઇન્ટરેસ્ટ આવે અને બહુ ઇઝીલી આ જ્ઞાન આપણને સમજાય. બાકી આપણે કાલ વાત થઈ હતી, ભગવદ્ ગીતા સમજવી એ એટલી ઈઝી નથી. માણસોનું આખું જીવન જતું રહીએ અને ભગવદ્ ગીતા એટલી ક્લિયરલી સમજાતી નથી અને પ્રેક્ટિકલ લાઈફમાં એ લોકો ઉતારી શકતા નથી. તો આપણે ભગવાનના ભક્તોને આવકારીએ. પ્રભુપાદ, શિલા પ્રભુપાદ, એમના ગુરુજી પંચતત્વ, પછી ષડ ગોસ્વામીઓને આપણી વચ્ચે આહવાન કરીએ અને આપણી વચ્ચે બિરાજે અને આપને આશીર્વાદ આપે. એના માટે આપણે શરૂઆત કરીએ મંગળાચરણથી. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપ સાગર જાત સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાધ્વિતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ હે કૃષ્ણ કરુણા સિંધુ दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरि प्रिये. वांछा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. गुरुदेव की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंदा. हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे. ઓકે, હવે વોઇસ તો ક્લિયર છે ને? હરે કૃષ્ણ. હા પ્રભુ. પ્રભુજી. ઓકે જી ઓકે પ્રભુજી. ઓકે. ચેપ્ટર નંબર 2 શરૂઆત કરીએ આપણે. બીજા અધ્યાયનું નામ છે ગીતાનો સારાંશ. ભગવદ્ ગીતાનો આખો સારાંશ છે. ઘણા બધા ઓલામાં તમે જો બુક્સ ની અંદર બીજી ભગવદ્ ગીતામાં તો સાંખ્ય યોગ પણ એવું નામ આપેલું છે આમનું. સાંખ્ય યોગ નો અર્થ એ પણ થાય છે કે પૃથ્થકરણાત્મક નોલેજ છે. આખી ગીતાનું કહેવાય કે એનાલિટિકલ જે નોલેજ છે એ આની અંદર આપેલું છે. આખી ભગવદ્ ગીતાનો સારાંશ છે ત્યાંની અંદર આપેલું છે. આ એક સરસ મજાનું ચિત્ર આપેલું છે. અર્જુનજી શંખ વગાડે છે, ભગવાન શ્રી કૃષ્ણ શંખ વગાડે છે, ઘણા શંખ વગાડે છે. તો આ બધા કેવાય ચિત્ર જોઈને જ આપણે કહેવાય ને કે આનંદમાં આવી જાય. બરાબર ને? એટલા સરસ ચિત્રો છે. આ બધા ચિત્રો તમને ખબર છે ને ઇસ્કોનના ભક્તોએ બનાવેલા ડ્રોઈંગ છે. આપણે પછી એમની ચર્ચા કરીશું. બરાબર? તો આખી ભગવદ્ ગીતાનો જે સારાંશ છે એ બીજા અધ્યાયની અંદર આવે છે. તો આપણને એમ થાય કે બધું ભગવદ્ ગીતા બીજા અધ્યાયમાં પૂરી થઈ જાય તો આગળ શું? તો અર્જુનજી છે એ આપણા માટે જે ભવિષ્યમાં થનારા જે કઈ પ્રશ્નો હતા એ બધા પ્રશ્નો ભગવાનને ધીમે ધીમે પૂછે છે અને ભગવાન છે એ બધા પ્રશ્નોના જવાબ છે એકદમ કહેવાય કે ટુ ધ પોઈન્ટ આન્સર આપે છે. અર્જુનજી એકદમ ઝીણા બધા પ્રશ્નો પૂછી અને બધું નોલેજ એ આપણા માટે ભગવાન પાસેથી બોલાવડાવે છે. તમે બીજા બધા શાસ્ત્રો જોશો ને તો મોટા ભાગના શાસ્ત્રોમાં કેવું છે કે જનરલી વન વે હોય છે કે ભાઈ એક કોઈ ગુરુ છે અથવા એ બોલે છે અને આપણે સાંભળવાનું છે. જ્યારે આમાં કેવું છે ભક્ત અર્જુન છે પૂછે છે અને ભગવાન છે આન્સર આપે છે. કહેવાય ને પ્રશ્ન જવાબ. આપણું આખી ભગવદ્ ગીતા છે એ આ રીતના છે. એટલે આમને ગ્રંથરાજ કહેવામાં આવે છે કે બધી કહેવાય ગ્રંથોનો જે રાજા છે ભગવદ્ ગીતા છે એટલા માટે. તો આપણે કાલે પહેલો અધ્યાય જોયો હતો. બરાબર? પહેલો અધ્યાય છે એ ભગવાન ભગવદ્ ગીતા બોલે એના માટેનું એક સ્ટેજ પ્રિપેર થતું હતું. એમાં કોઈ ફિલોસોફી નહોતી પણ હા પાયો હતો, ફિલોસોફી નહોતી. તો હું તમને બધાને કહું કે જેમને આ પાયો જાણવો બહુ જરૂરી છે. તો જે લોકો કાલના આપણા ચેપ્ટરમાં હાજર નતા તો મારું રેકોર્ડિંગ અવેલેબલ છે વોટ્સએપની અંદર. તો એ જોઈ શકે અથવા પ્રભુપાદની બુક વાંચી અને પછી આપણે આગળ વધી શકીએ. બરાબર?
અને એવું કહેવાય છે કે આ જે ગીતાનો બીજો અધ્યાય છે ને એના સિનોપ્સિસ કહેવાય. જે લોકો પીએચડી કરતા હોય એને ખ્યાલ હોય કે જે રિસર્ચ થાય ને એની પહેલા એક સિનોપ્સિસ તૈયાર થાય, અને સિનોપ્સિસ ની અંદર બધું ડિટેલમાં ઝીણું ઝીણું બધું લખે કે અમે આમ કરશું, અમે આમ કરશું, અમે આ કરશું, પછી આગળ એનું આખું રિસર્ચ આવે. તો આખી ભગવદ્ ગીતાનો છે એ આ કહેવાય સિનોપ્સિસ છે, આખો સારાંશ છે. અને અર્જુનજી જે બધા પ્રશ્ન પૂછે છે આપણા માટે, તો આપણને એમ થાય કે અર્જુનજી પાસે શું નોલેજ નહીં હોય. તો એવું નહોતું. આપણે કાલે વાત થઈ કે અર્જુનજીને ભગવાને યોગ માયામાં મૂકેલા હતા. ભગવાન છે, ભગવાન જયારે લીલા કરે તો ભગવાન છે એના ભક્તોને છે એ યોગ માયામાં મૂકે. આપણે અર્જુનજીનું ક્યારેક ગ્લોરિફિકેશન જોઈશું, લગભગ 6થા અધ્યાયમાં આવશે ગ્લોરિફિકેશન જોઈશું. અર્જુનજી કોણ હતા, એવા કઈ ભાંગી પડે એવા નતા, બરાબર. તો આપણે વાત કરી કે યોગ માયામાં મૂકેલા હતા. તો ભગવાન જયારે જયારે લીલા કરવા આવે તો યોગ માયામાં મૂકે ભક્તોને. યોગ માયા અને મહામાયા આની પણ આપણે આગળ ચર્ચા કરીશું. તો ઓકે, તો જ્યારે જ્યારે ભગવાન લીલા કરવા, તમે જો યશોદા માતાજી છે, તો ભગવાન આવે યોગ માયા, તો આપણે યશોદા માતાજીને યોગ માયામાં મૂકે. તો કોઈ યશોદા માતાજીને જઈને એમ કે ભાઈ તમારા લાલાએ તો ગોવર્ધન પર્વત ઉપાડી દીધો, આ રાક્ષસોનો વધ કરી દીધો, કાલિયાનું દમન કરી નાખ્યું, પૂતનાનો વધ કરી નાખ્યો, તો યશોદા માતાજી માને ને એ શું કે એ તો હવે મારી સોળમાં છુપાઈ જાય છે, કહેવાય કે વાંદરું એની પાછળ દોડે છે ને મારી સોળમાં છુપાઈ જાય છે લાલો, અને તમે કહો છો ગોવર્ધન ઉપાડે, એ તો એની પાછળ બધા એના કહેવાય કે મિત્રો હતા. નંદ બાવાજી હતા, એમને બધાએ લાકડીનો ટેકો રાખેલો હતો, એટલે ગોવર્ધન પર્વત છે એ ઉપડી જાય છે. બાકી લાલો કઈ ના કરી શકે. શું કામ? બરાબર, કારણ કે ભગવાન એને યોગ માયામાં મૂકે છે. પછી બીજો એક પ્રસંગ છે કે ગોપ બાળો છે, ભગવાનના જે નાનપણના મિત્રો છે, ગોપ બાળો છે, એ જઈને કે તમે કહેતા હતા કે મારો લાલો આટલો મહાન છે ને આ રાક્ષસોને મારી નાખ્યા, આ રાક્ષસોને મારી નાખ્યા, આજે મેં તમારા લાલાને હરાવી દીધો અને મેં શરત મૂકી હતી જો એ હારી જાય તો મને ખંભે ઉપાડીને ઘરે લઈ આવશે. તો કૃષ્ણજી એના ગોપ બાળો એમના મિત્રોને ખંભે ઉપાડીને ઘરે લાવે છે. તો આ બધો ભાવ ભક્તોને, આ બધો આનંદ ભગવાન કઈ રીતના અપાવી શકે? જ્યારે ભગવાન છે એ યોગ માયામાં મૂકે તો આ બધો આનંદ આ કહેવાય કે અપાવી શકે, અને ભગવાન પણ આ બધો આનંદ લઈ શકે. તો આ આ બંધારણ છે આ ચેપ્ટરનું, એની સાથે આપણે આ અધ્યાયની શરૂઆત કરીશું. હરે કૃષ્ણ. હવે બધું બરાબર છે ને? સંભળાય છે ને? વન વે જેવું નથી થતું ને? પરફેક્ટ એકદમ. ઓકે ઓકે પ્રોપર છે. પ્લીઝ ગો હેડ ઓકે પ્રભુજી. હરે કૃષ્ણ. ઓકે, આ જ રીતના આપણા ઉપર કૃપા બની રહે અને આપણે સરસ મજાનું અધ્યાયનું પઠન કરી શકીએ અને આપણે બધા લાભાન્વિત થઈ શકીએ, બધા પ્રાર્થના કરીએ. બરાબર. તો હવે એક આપણે જે લાસ્ટ અધ્યાયનું ક્વિક નાનું એવું રિકેપ કરી લઈએ કે અર્જુનને ન લડવાના જે 5 કારણો હતા. તો કોઈને યાદ છે? કોઈને યાદ છે? તો બોલી ઓકે, એક મિનિટ, એટલે બધા એક સાથે અનમ્યુટ નહીં કરતા. હા, આપણે હેન્ડ રેઝ કરજો. ઓકે ઓકે ઓકે, પૂનમ માતાજી તમે બોલી શકો છો અનમ્યુટ કરીને. ફાસ્ટેસ્ટ ફિંગર ફર્સ્ટ જેવું આપણે કરશું, જે પેલા હેન્ડ રેઝ કરશે એમને આપણે પ્રશ્ન પૂછીશું. બરાબર ને? પૂનમ માતાજી બોલો બોલો. હરે કૃષ્ણ. બોલો બોલો માતાજી. કરુણા, બીજું છે આનંદ નથી, ત્રીજું છે પાપ ભાવના, ચોથું છે કૌટુંબિક પરંપરાઓ, અને પાંચમું છે અનિશ્ચિતતા. વાહ વાહ વાહ, ખૂબ સરસ. હરી બોલ. આટલું સરસ જો ઇઝીલી બધાને સમજાઈ જતું હોય તો મને એમ થાય છે કે હું જે જ્ઞાન આપું છે એ પ્રોપરલી કહેવાય કન્વે થાય છે, એમ બધું ઉપરથી નથી જતું એમ. તો આ જાણીને ખૂબ આનંદ થયો. સરસ. તો આ જે 5 કારણો છે, સ્લાઇડ આવી ગઈ છે ને તમારી સામે, ક્વિક રિકેપ વાળી, બરાબર ને? તો આ જે સ્લાઇડમાં પિક્સ આવે છે તમારે ફૂલ સ્ક્રીનમાં આવે છે ને, કે નાનો એવો ફોટો આવતો એવું નથી? ના, રાઈટ સાઈડમાં નાનો પિક છે. એવું આવે છે? નાનકડું જ આવે છે. ઓકે, હવે જોવો જોઈએ. હવે બરાબર આવે છે? ઇઝ ઇટ? તમે કદાચ ના, એવડું જ છે પણ સ્ક્રીન નાનું થઈ ગયું પહેલા કરતા પણ. ના, ઇટ્સ ઓકે એક્ચ્યુઅલી. ના મોટું આવ્યું. ના બરાબર છે. બરાબર છે બરાબર છે સાહેબ. પહેલા બરોબર હતું, અત્યારે ના બરાબર છે. હમણાંનું બરાબર છે. હમણાંનું એકદમ પરફેક્ટ છે એક્ચ્યુઅલી. પ્રભુજી પરફેક્ટ છે. હા, પરફેક્ટ પ્રભુજી. અત્યારે કોઈ તો મોબાઈલ પર જોતો ને એને નાનું લાગતું હશે. નાનું લાગતું હશે. ઓકે, કન્ટિન્યુ કરીએ આપણે. ચલો, તો પહેલું કારણ છે કરુણા. ભગવાન આપણે વાત થઈ હતી, કરુણા કોને આવે?
ભગવાનના ભક્તો હોય એને કરુણા આવે, કારણ કે એને ખબર હતી, એને દીર્ઘ દ્રષ્ટિ હતી અર્જુનની. આપણે વાત થઈ હતી 68 કરોડ 68 કરોડ મૃત્યુ થવાના હતા ને યુદ્ધની અંદર. તો એને ખબર હતી, એનું વિઝન છે એકદમ જોરદાર હતું. બરાબર. અત્યારે તો આપણે આ કોરોનામાં કેટલા ડેથ રેટ થવાનો છે, તો વારંવાર ગાઈડલાઈન બહાર પડે, આમ થશે, આમ થશે, કદાચ આમ થશે, કદાચ આમ થશે, વારંવાર નવી ગાઈડલાઈન બહાર પડે. પણ જયારે અર્જુનજીને એવું નહોતું, પરફેક્ટ કે ભાઈ આ ડેથ થવાનો છે, કારણ કે એમની સાઈડ ભગવાન હતા. હે, તો જયારે ભક્ત હોય તો એમને કહેવાય કરુણા આવે. બરાબર. એટલા મોટા ભક્ત હતા અને પોતે સેનાની પણ હતા. જયારે દુર્યોધનને કેવું હતું, દુર્યોધનને એવું હતું, ઓકે, દુર્યોધનને તો એવું હતું કે ભાઈ પાંડવો પાસે જે અત્યારે રાજ્ય છે નહીં, બરાબર, તો એમની સપોર્ટ કોણ કરશે? આપણે જાણીએ કે અત્યારે જે સત્તા પાર્ટી હોય, પોલિટિકલ પાર્ટીમાં આપણે જે સત્તા પાર્ટી હોય એના સપોર્ટમાં બધા હોય. વિરોધ પક્ષમાં નાની એવી પાર્ટી હોય તેના સપોર્ટમાં એટલા બધા ના ઉભા રહે. તો દુર્યોધન એન પાર્ટી એમ કહી શકાય, તો ત્યારે સત્તા પાર્ટીમાં હતા. તો એને એવું હતું ભાઈ મારી બાજુ તો 11 અક્ષોની સેના છે, સામે તો કઈ આવવાનું છે નહીં, તો આ બધાનું મૃત્યુ નિશ્ચિત છે. પાંચે ભાઈઓને આપણે મારી નાખશું, બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી, 1 કલાકની અંદર યુદ્ધ પૂરું થઈ જશે. એને એવું હતું ભાઈ કૃષ્ણ તો લડવાના છે નહીં, નહીતર વળી એને બીક હોય, કૃષ્ણ ભગવાન તો લડવાના છે નહીં. અને એમની બાજુમાં કોણ હતા? દુર્યોધનની બાજુમાં ભીષ્મ, દ્રોણ, કર્ણ, શલ્ય, બરાબર, શકુની, આ બધા મહારથીઓ છે. એમાં ભીષ્મ અને દ્રોણ તો આપને ખબર છે ને, દ્રોણ તો બધાને શીખડાવવા વાળા જે છે ગુરુ છે, એ જ એમની સાઈડમાં છે. એટલે એને મેં તો બધાને પતાવી દઈશું. એટલે એમને કરુણા આવે નહીં, ભગવાનના ભક્તોને કરુણા આવે, કારણ કે દીર્ઘ દ્રષ્ટિ હોય છે. તો આ બીજું કારણ આપણે જોઈએ, બીજું કારણ જોઈએ, આનંદ નથી. અર્જુન કે છે મને કોઈ આનંદ નથી. હવે હકીકતે અત્યારે આપણે કાલે વાત થઈ હતી કે આ જીતી જશે એટલે આખા પૃથ્વીનો સમ્રાટ બનવાના છે, સામ્રાજ્ય આખું એનું થવાનું છે, છતાં એમ કે છે આનંદ નથી. કારણ કે બધા એના સગાવાલા, ભાઈ, બધા એમના પિતા, પિતામાં, મામા, બધા એમાં મૃત્યુ પામવાના છે. આપણે પણ ઘરમાં કોઈ નાનો એવો પ્રસંગ કરતા હોઈએ તો આપણને આનંદ ક્યારે આવે કે બધા આપણી ઘરે આવે, આપણી પ્રશંસા કરે, તમે ખૂબ સારું કર્યું, રસોઈ ખૂબ સારી હતી, લગ્ન પ્રસંગમાં તમે ખૂબ ખર્ચો કર્યો, ખૂબ મજા આવી. આ બધી વસ્તુથી આપણને આનંદ આવે. તો સેમ વે, બરાબર, આપણે જે કોર્પોરેટ કંપની હોય તેમાં બધા પીએમ હોય, સીએમ હોય, તો એક અલ્ટિમેટ ઓથોરિટી કહેવાય. તો સેમ વે આ સમ્રાટ બને છે તો એક અલ્ટિમેટ ઓથોરિટી બને છે, છતાં એમ કે છે કે ભાઈ એ આનંદ નથી. એમ આ અર્જુનની કહેવાય કે આખી થોટ પ્રોસેસ, કે આખી એની જે કઈ પ્રોસેસ છે, બરાબર. તો પછી વિચાર કરે છે, લાંબો વિચાર કરે છે કે યુદ્ધમાં બધા મરશે, બરાબર, તો શું થશે એમ આગળ, બરાબર, મને તો આમાં કોઈ આનંદ મળશે નહીં. તો આ એનું કારણ છે. અત્યારે તો આપણે કહેવાય કે 100 વાર જગ્યા માટે, અને કાલ વાત થઈ હતી ખેતરનો ખાલી એક શેઢા માટે ભાઈ ભાઈની હત્યા થઈ ગઈ છે. અહીંયા તો આખું સામ્રાજ્ય છે અને પોતાને મળે એમ છે છતાં કરુણા, આનંદ. પછી ત્રીજું કારણ છે પાપ. એમ કે છે કે આટલા બધાને હું મારી નાખીશ તો મને તો અનંત જન્મ સુધી નર્કમાં મારો વાસ થશે અને મને પાપ લાગશે, એમ કે છે. હવે હકીકતે પાપ અને પુણ્યનું કોણ વિચારે? જેને શાસ્ત્રોનું જ્ઞાન હોય, કે ભગવાનના ભક્તો હોય, એ પાપ અને પુણ્યનું વિચારે. બાકી તો અત્યારે બધા કેવું વિચારે, મોજ કરો ને જોયું જશે, કોને ખબર આ જન્મ પછી બીજો જન્મ છે કે નહીં. તો પાપ પુણ્યનું વિચારે જ નહીં, બરાબર. પછી આવે ઓકે કૌટુંબિક પરંપરાઓ છે, ચોથું કારણ કે આટલા બધા મૃત્યુ થશે, બરાબર, બધા પુરુષો મોસ્ટલી જે કઈ સેનામાં મૃત્યુ થાય તો એમના બાળકો છે એ બધા અનાથ થઈ ગયા, તો એમને આ બધું જ્ઞાન કોણ આપશે? આપણી સંસ્કૃતિ, આપણું કલ્ચર, કઈ રીતના જીવન જીવવું, આ બધું જ્ઞાન કોણ આપશે? તો બધા રિવાજો બધું પડી ભાંગશે, વર્ણશંકર પ્રજા ઉત્પન્ન થશે જે શાસ્ત્રને ફોલો જ નહીં કરે. ધીમે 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 બધું પતન થશે. આ બધા એના કારણો છે. અને છેલ્લું કારણ છે અનિશ્ચિતતા, જે આપણે આ અધ્યાયમાં જોઈશું કે ઘણી વાર આપણી સામે કહેવાય કે 2 રસ્તા હોય, કે આમ જવું કે આમ જવું. ઘણી વાર તો 2 રસ્તા નહીં 5 રસ્તા હોય. એમ થાય કે આ કે આ કે આ કે આ. હમણાં જ આપણે જોયું, બરાબર, આપણે ભય હોય છે શું કરવું એમ, બરાબર. કોરોના કાળમાં આપણે જોયું કે સતત મૃત્યુનો ભય, ખ્યાલ જ ના આવે શું કરવું એમ. આમાંથી બહાર નીકળશું, ક્યારે નીકળશું, શું કરવું, કઈ ટ્રીટમેન્ટ લેવી ન લેવી, વેક્સિન લેવી ન લેવી, આવા ઘણા બધા અનિશ્ચિતતાઓ. તો અર્જુનના જીવનમાં પણ આવી બધી અનિશ્ચિતતાઓ સતત આવે. અત્યારે આપણે આર્થિક, સામાજિક, બરાબર, ઘણી બધી અનિશ્ચિતતાઓ આવે. તો આ એની અનિશ્ચિતતા છે. તો આ અધ્યાયને આપણે જોઈએ તો આમ તો 5 ખંડમાં આપણે વેચી શકીએ છીએ આખો અધ્યાય. તો પેલા એમાં 1 થી 10 જે શ્લોકો છે એમાં અર્જુન છે એનું ગિયર ચેન્જ કરે છે. ગિયર ચેન્જ કરે એટલે કે અત્યાર સુધી અર્જુન છે કૃષ્ણને મિત્ર સમજતા હતા. ચલો કૃષ્ણ, મતલબ કહેવાય કે હાલો કૃષ્ણજી કે તમે રથ લઈ લો, બરાબર, કહેવાય કે ઓર્ડર આપે.
બરાબર. કારણ કે એને તો ખબર બે લંગોટિયા મિત્રો હતા ને, બરાબર. મામા ફોઈના બે ભાઈઓ કેટલો પ્રેમ હોય, આપણે મામા ફોઈના બે ભાઈઓમાં કેટલો પ્રેમ, એવો પ્રેમ, એના કરતા વિશેષ પ્રેમ હતો, બરાબર. તો હવે એ ગિયર ચેન્જ કરે છે અને શરણાગતિ સ્વીકારે છે 1 થી 10 શ્લોકની અંદર, બરાબર. પછીના જે 11 થી 30 શ્લોકો છે એની અંદર ભગવાન છે 11 થી 30 શ્લોકોની અંદર જે ભગવાન છે એના પહેલા પ્રશ્નનો જવાબ છે કરુણા. એની સામે ભગવાન છે આત્માનું જ્ઞાન આપે છે કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. હવે આ છે ને આધ્યાત્મિક પ્રગતિ, આપણે જે કહેવાય કે સ્પિરિચ્યુઅલ પાથ ની અંદર પ્રગતિ માટેનું પહેલું પગથિયું છે કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ. આ યાદ રાખવું પડે, વારંવાર યાદ રાખશું તો એ યાદ રહેશે કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. હવે આ પોઈન્ટ સમજાવવા માટે ભગવાન છે 11 થી 30 શ્લોકોનો ઉપયોગ કરે છે. આપણે જોયું હતું કે ભગવદ્ ગીતાના જે 5 વિષયો હતા એમાંનો એક વિષય હતો જીવ. જીવ એટલે કે આત્મા. તો આત્મા એ સમજાવવા માટે ભગવાન છે એ આટલા ઉપયોગ કરે છે શ્લોકોનો, બરાબર. પછીના શ્લોકો છે 31 થી 37 જે શ્લોકો આવે છે, બરાબર. એમાં આનંદ નથી, જે અર્જુન કહે છે આનંદ નથી, એના જવાબમાં ભગવાન છે નિષ્કામ કર્મયોગ આખો સકામ કર્મયોગ સમજાવે છે. પછી 38 થી 53 શ્લોક છે એમાં ભગવાન છે નિષ્કામ કર્મયોગ સમજાવે છે. 54 થી 72 શ્લોક છે એમાં સ્થિત પ્રજ્ઞ કોને કહેવાય, અનિશ્ચિતતાનો જે આમાં છેલ્લો પ્રશ્ન એમનો અર્જુનનું જે કારણ છે અનિશ્ચિતતા, એના આન્સરમાં ભગવાન છે એ 54 થી 72 શ્લોકોનું વર્ણન આપે છે અને સમજાવે છે સ્થિત પ્રજ્ઞ કોને કહેવાય. તો આ અધ્યાયની અંદરના જે અર્જુનના બધા પ્રશ્નો છે ટુ ધ પોઈન્ટ ભગવાન છે એ જવાબ આપે છે. તો હવે આપણે યાત્રા શરૂ કરીશું. આપણે વાત કરી હતી ગઈકાલના અધ્યાયમાં કોઈ ફિલોસોફી હતી નહીં, બરાબર, ખાલી એક સ્ટેજ તૈયાર થાય, બરાબર. આપણે કોઈ મૂવીની અંદર જાય અડધેથી મૂવીમાં એન્ટર થયા હોય તો આપણને એ મૂવીમાં કઈ સમજાય નહીં, બરાબર, સસ્પેન્સ જ રહે આપણા માટે. તો સેમ વે એવું છે, કોઈ ડાયરેક્ટ 8 થી જોઈન થાય તો એને ખ્યાલ ના આવે કે સ્ટેજ કયું તૈયાર થઈ ગયું હતું. એટલે બહુ જરૂરી છે ધીમે ધીમે ગ્રાઉન્ડ પ્રિપરેશન થાય પછી ભગવાન આવે, બરાબર છે. તો હવે આપણે શરૂઆત કરીએ. ભગવાન કોણ છે ત્યાંથી શરૂઆત થઈ છે. આપણો બીજું જે ભગવદ્ ગીતાના વિષયમાં બીજો જે વિષય છે જીવ, અને હવે આવે ભગવાન. ભગવાન કોણ છે, બરાબર, કોણ કે છે હુ ઇઝ ગોડ, ભગવાન કોણ કે છે? ચલો હેન્ડ રેસ કરો, ફાસ્ટેસ્ટ ફિંગર ફર્સ્ટ. દીપ્તિ પંડ્યા માતાજી. ચલો અનમ્યુટ કરો. હરે કૃષ્ણ પ્રભુજી. કે જે સડ ઐશ્વર્ય છે એનાથી એ જેને આશ્રય રહેલા છે, સડ ઐશ્વર્ય એનાથી પરિપૂર્ણ છે એ ભગવાન છે. ખૂબ સરસ, ખૂબ સરસ. હરે કૃષ્ણ. આગળની સ્લાઇડ. તો આપણે ભગવાનને 3 તબક્કામાં સમજી શકીએ છીએ. આગળની સ્લાઇડ વિઝિબલ છે ને મારી? હરે કૃષ્ણ. છો ને બધા? બધું બરાબર છે ને? હા પ્રભુજી. ઓકે ઓકે ઓકે. ભગવાનને સમજવાના આ તમારી સામે જે 3 છે પિક્સ, બરાબર, કે પેલું છે બ્રહ્મ, બીજું છે પરમાત્મા અને ત્રીજું છે ભગવાન. તમને એમ થાય કે આ બ્રહ્મ એટલે શું છે? તો બ્રહ્મ છે પ્રકાશ છે. ભગવાનની જે બોડીલી એફલ્જન્સ આપણે કહી શકીએ, ભગવાનની શરીરનું જે તેજ છે એ બ્રહ્મ છે, બરાબર. આપણે એને કહેવાય, હમણાં ઉદાહરણ સ્વરૂપે આપણે સમજશું કે સૂર્યનો જે પ્રકાશ છે એ, બરાબર, એમની સાથે સરખામણી કરેલી છે. બીજું છે પરમાત્મા. પરમાત્મા એટલે શું, બરાબર? તો દરેક મનુષ્ય, દરેક જે સજીવ છે, બરાબર, પશુ પક્ષી વનસ્પતિ, એમના જે હૃદયમાં જે રહેલા છે એ છે પરમાત્મા. પરમાત્માનું કામ શું છે? તો પરમાત્માના 2 કામ છે. એક તો પરમિશન આપી, આપણે કોઈ કામ કરીએ તો એમની પરમિશન આપે, અને બીજું છે સાક્ષી, સાક્ષી પૂરે, બરાબર. તો હવે કોઈને એમ થાય કે ભાઈ હું કઈ ખોટું કામ કરી લઉં, મને કોણ જોવા વાળું છે? અત્યારે તો કોઈ મને જોતું નથી, બરાબર. તો અહીંયા કે છે પરમાત્મા છે એ તમારા સાક્ષી સ્વરૂપે તમારા હૃદયમાં હંમેશા બિરાજમાન છે. સ્લાઇડ નોટ સીન. મહેશ પ્રભુજી સ્લાઇડ બતાવી છે ને બધાને? અમને બતાવી. હા, દેખાય છે. ઓકે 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 ઓકે. તો પરમાત્મા દેખાય છે આપણે જોયું. પ્રભુજી. ઓકે, શોભા માતાજી હરે કૃષ્ણ. મહેશ પ્રભુજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. થેન્ક યુ ફોર જોઈનિંગ. તો પરમાત્મા 2 કામ છે, યાદ રાખજો તમે, આ પોઈન્ટ બહુ મહત્વનો છે. ભગવાનના જે 3 સ્ટેજ છે આ વારંવાર આવશે. બ્રહ્મ પરમાત્મા ભગવાન, બ્રહ્મ પરમાત્મા ભગવાન વારંવાર આવશે. આ કન્સેપ્ટ બહુ ક્લિયર કરવો પડશે, કારણ કે બ્રહ્મ ઉપરથી આખો એક સંપ્રદાય છે, માયાવાદી સંપ્રદાય. આપણે ક્યારેક ડિટેલમાં ચર્ચા કરીશું એમના વિશે પણ. તો આ કન્સેપ્ટ સમજવો બહુ જરૂરી છે, ખૂબ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. તો સમજજો પરમાત્મા એ શું છે. પરમાત્મા એ દરેક જે સજીવ છે એમના હૃદયમાં વાસ કરતા પરમાત્મા છે. આપણે એના 2 કાર્ય જોયા, બરાબર.
કે પરમિશન આપે છે, સાક્ષી પૂરે છે, બરાબર. હવે ઘણાને એમ થાય કે આપણે જે અત્યારે કહેવાય હાયર ઓથોરિટી કોણ છે ઇન્ડિયાની અંદર, તો કે પીએમ છે. તો અહીંથી બહાર નીકળે અને એમ થાય કે ભાઈ મને તો કોઈ જોતું નથી, બરાબર, અને અહીંથી રોડ ઉપર જાય અને બધા ટ્રાફિક સિગ્નલો તોડે તો તરત પોલીસ વાળા એને આપે, કહેવાય કે પકડે, ચલન તોડે. તો હકીકતે જે પોલીસ ને એ જે કાંઈ બધી કહેવાય ઓથોરિટી એ શું છે, તો એ જે કાંઈ કહેવાય અલ્ટિમેટ જે ઓથોરિટી છે એના એક્સટેન્ડેડ આર્મ છે, જોવે જ છે. એમના એક્સટેન્ડેડ આર્મ થ્રુ એ લોકો જોવે છે. સેમ વે પરમાત્મા ભગવાન છે એ એમના ભગવાન છે, એમનો વિસ્તાર છે પરમાત્મા, પૂર્ણ છે એ પણ, બરાબર. આપણે આગળ જોઈશું ઈશોપનિષદની અંદર, બરાબર. તો પૂર્ણ છે, તો એમના થ્રુ એ ધ્યાન રાખે છે. અને ત્રીજું છે ભગવાન. તમે જો કેટલો સુંદર મનમોહક ચિત્ર છે, શ્યામ સુંદર મુરલીધર. તો આપણે બધા સગુણવાદીઓ છીએ, તો ભગવાનના શ્યામ સુંદર જે રૂપ છે એમને આપણે કહેવાય કે પૂજીએ છીએ અને માનીએ છીએ. તો ભગવાન હંમેશા એમના ગોલોક ધામની અંદર હંમેશા લીલા કરતા હોય છે. તો બધાને એમ થાય ભગવાન હંમેશા ગોલોક વૃંદાવનની અંદર, બરાબર. આપણે જોઈશું ગોલોક એટલે શું, હજી તમને કદાચ બહુ ક્લિયર કન્સેપ્ટ નથી. આપણે આગળ આવશે, આખો ગોલોક ચાર્ટ આવશે, વૈકુંઠ એટલે શું, ગોલોક એટલે શું, બધું આપણે સમજીશું. તો ભગવાન છે એમનું ધામ છે, ગોલોક છે એમનું ઘર છે. સત્તા એટલે એ જે ગોલોક ધામની અંદર નિત્ય લીલાઓ કરતા હોય, તો બધાને એમ થાય ત્યાં નિત્ય લીલાઓ કરે, તો અહીંયા કઈ રીતના લીલાઓ કરવા આવે. તો ઈશોપનિષદની અંદર શ્લોક છે, ઓમ પૂર્ણમદમ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણ મુદાય પૂર્ણમેવાવશિષ્યતે. સરસ મજાનો શ્લોક છે, ઈશોપનિષદનો પહેલો શ્લોક છે. ભગવાન કે છે ભગવાનની અંદરથી જે એમના વિસ્તારો નીકળે છે એ બધા પૂર્ણ છે. ભગવાનમાંથી જે કઈ ભગવાન જે કઈ બનાવે છે એ પણ પૂર્ણ છે, પ્રકૃતિ છે, બરાબર, સૃષ્ટિ છે, બધું પૂર્ણ છે. તો એમના વિસ્તારો પણ એ પૂર્ણ છે, બરાબર. ઓકે. તો અહીંયા આપણે ભગવાનને આ રીતના સમજી શકીએ છીએ. ઈશોપનિષદનો આ શ્લોક આપણે લઈ શકીએ. આપણે આ કન્સેપ્ટ છે ને એ આપણો ક્લિયર થવો એ ખૂબ જરૂરી છે. કારણ કે ભગવાનના જેટલા એક્સપાન્શન આવે છે, આપણે ભાગવતમ આજે તમે અત્યારે સ્લાઇડ જોવો છો ને એ ભાગવતમનો રેફરન્સ છે. તમને એમ થાય કે આ ક્યાંથી લાવ્યા, તો આની અંદર આપણે જેટલી સ્લાઇડ છે, જેટલા આપણે શબ્દો, હું જે કાંઈ બોલું છું મારા પોતાના કઈ શબ્દો નથી, આપણે બધા રેફરન્સ થી વાતો કરીએ છીએ. ભાગવતમના રેફરન્સ લીધા છે, બ્રહ્મ સંહિતાના રેફરન્સ લીધા છે, ઈશોપનિષદના આપણે રેફરન્સ લઈએ છીએ. જ્યાં જ્યાં જે જરૂર પડે, ઉપનિષદ, પુરાણ, તમે શિલા પ્રભુપાદની બુક વાંચો, તમે એકદમ ક્લિયર થઈ જાઓ. તમને એવું લાગે કે મેં બધું વાંચી લીધું. એક ભગવદ ગીતા વાંચો, તમને એમ થાય કે મેં ઈશોપનિષદ વાંચી લીધું, મેં બ્રહ્મ સંહિતા વાંચી લીધી, પુરાણ વાંચી લીધા. કારણ કે જ્યાં જ્યાં જે જરૂર પડે ત્યાં પ્રભુપાદ છે એ એકદમ સરસ રેફરન્સ મૂકી દે, તરત તેનો શ્લોક છે ત્યાં ટાંકી દે છે. તો જે બ્રહ્મ છે, તો માયાવાદીઓ છે બ્રહ્મને માને છે. એ લોકો એવું માને છે કે બ્રહ્મમાં પડી જાઓ. હવે અહીંયા કોઈ એવું હોય તો મને માફ કરજો, હું કોઈની ભાવનાને હર્ટ કરવા નથી માંગતો, બરાબર. પણ હવે આપણે ભગવદ ગીતા આપણે કહેવાય પઠન કરીએ છીએ, ભગવદ ગીતા સમજીએ છીએ, તો આ જે કહેવાય કન્સેપ્ટ છે એ ક્લિયર થવો એ બહુ જરૂરી છે. તો બ્રહ્મમાં જે માનતા હોય એવું માને કે બ્રહ્મમાં ભળી જવું, બરાબર. બ્રહ્મમાં ભળી જવું એટલે એના પોતાનું વ્યક્તિત્વનો નાશ કરી દેવું, બરાબર છે. તો બ્રહ્મમાં ભળી જવું એટલે કે ભગવાન દેખાતા નથી. એ લોકો એવું કે છે કે ખાલી પ્રકાશ દેખાય છે, ભગવાન દેખાતા નથી. શું કામ ભગવાન નથી દેખાતા? મેં તમને વાત કરી હતી, 7મો અધ્યાય આવશે આપણે આગળ, એમાં 13મો શ્લોક આવશે. એમાં ભગવાન કે છે કે હું માયાથી આવૃત રહું છું. જે અજ્ઞાનીઓ છે એના માટે હું માયાથી આવૃત રહું છું. ભગવાનનું દર્શન ખાલી ભક્તોને થાય. કારણ કે ભગવાન પાસે જે પહોંચવાના જે રસ્તા છે એમાં આપણે સત્વગુણ, રજોગુણ, તમોગુણ આ બધી આપણે ચર્ચા કરીશું. એમાં વચ્ચે આ બ્રહ્મ એટલે કે તેજ, એ પડદો આવે છે. અને જે માયાવાદીઓ છે ત્યાં સુધી પહોંચે છે, પ્રકાશ સુધી, અને એ લોકો પ્રકાશને જોઈને એમ કે છે બસ આ જ ભગવાન છે. એટલે એ લોકો કહેવાય કે તેજ ઉપર કોન્સન્ટ્રેટ કરીને તપ કરે છે, ધ્યાન કરે છે. પણ હકીકતે એ જે તેજ છે એની પાછળ યોગ માયાનો પડદો છે. ભાગવતમાં સરસ મજાનો આનો ઉલ્લેખ છે કે એની વચ્ચે યોગ માયા છે. અને યોગ માયા પછી ભગવાન છે. તો યોગ માયાનો પડદો ક્યારે હટે? ભગવાન પોતે ઈચ્છે ત્યારે, અને જ્યારે આપણે ભગવાનને શરણાગતિ થાય ત્યારે. હવે જે બ્રહ્મની ઉપાસના કરે છે, તો બ્રહ્મની અંદર એક જ વસ્તુ છે, સત. જ્યારે ભગવાનની અંદર 3 વસ્તુ છે, સત, ચિત્ત, આનંદ, 3 વસ્તુ. બ્રહ્મ સંહિતાની અંદર તમે જો પહેલો શ્લોક છે, ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદ સર્વ કારણ કારણમ. બરાબર. કે છે કે ઈશ્વર પરમ કૃષ્ણ, બરાબર, ક્લિયરલી કે છે બ્રહ્માજી, ક્લિયર કે ઈશ્વર કોણ છે? પરમ કૃષ્ણ, સચ્ચિદાનંદ વિગ્રહ. તો સત છે, સત એટલે કે શાશ્વતતા. તો જે લોકો બ્રહ્મમાં ભળે છે એને એક શાશ્વતતા, બરાબર, એનો ખ્યાલ આવી જાય છે કે શાશ્વતતા એટલે શું? ઇટર્નિટી.
કે જ્યાં કોઈ સમયની લિમિટ નથી એનો એને ખ્યાલ આવે. જ્યારે આપણે બધા મનુષ્યો 60 વર્ષ 70 વર્ષ 100 વર્ષની વાતો કરીએ, પણ જ્યારે બ્રહ્મમાં કોઈ પડે તો એને ખ્યાલ આવે કે નહીં, આ તો ભાઈ બહુ મોટું છે. આપણે ચોથા અધ્યાયની શરૂઆતમાં જોશું કાળ. આપણે જે 5 વિષયો છે ભગવદ્ ગીતા સમજવાના, એમાંનો એક કાળ છે, તો શાશ્વતતા, બરાબર, એ આપણે જોશું. બરાબર. પછી જે બીજું છે પરમાત્મા. હવે જે લોકો પરમાત્માની ઉપાસના કરે છે, પરમાત્મામાં ભળે છે, તો પરમાત્મા છે એમાં 2 ગુણો છે, સત અને ચિત્ત. તો સત એટલે આપણે જોઈ લીધું, શાશ્વતતા. ચિત્ત એટલે શું? ચિત્ત એટલે નોલેજ. તો કે ભૂતકાળ ભવિષ્ય, બરાબર, બધાનું તમને નોલેજ મળે છે, વર્તમાનનું જ્ઞાન મળે છે પરમાત્મા, કારણ કે એ સાક્ષી છે, નિયંતા છે, તો બધું જ્ઞાન આપે છે. પણ આનંદ એમાં પણ નથી. બરાબર. તો આનંદ ક્યાં છે? શ્યામ સુંદર ભગવાન શ્રી કૃષ્ણ, મુરલીધર, ત્રિભંગ, એમને જાણવાથી આપણને આનંદ મળે છે. બરાબર. તો આપણે આગળની સ્લાઇડ જોઈએ તો એમાં આપણે હમણાં વાત કરી કે સૂર્યપ્રકાશ સાથે ઉપમા આપેલી છે કે સૂર્યનો પ્રકાશ છે, તમારા ઘરમાં સવારે સૂર્યપ્રકાશ આવે, આપણે કેવું ગમે શિયાળામાં, તો એ જે સૂર્યનો પ્રકાશ છે એ ખાલી બ્રહ્મ છે. હવે આપણે એને જ ભગવાન માની લઈએ, બરાબર, તો આપણું જ્ઞાન થોડું અધૂરું છે. બરાબર. પછી સૂર્યપ્રકાશ, પછી સૂર્યની સપાટી, મતલબ સૂર્ય જે ગ્રહ છે તે એ પરમાત્મા છે. કમ્પેરિઝન આપણે કરીએ ઉદાહરણ તરીકે, તો એ છે બરાબર પરમાત્મા. અને એની અંદર, બરાબર, દરેક ગ્રહના એક કહેવાય કે અધિષ્ઠાતા દેવ છે. આપણે આગળ જાણીશું ચોથા અધ્યાયમાં સૂર્યદેવના અધિષ્ઠાતા દેવ છે વિવસ્વાન છે. સૂર્યદેવ વિવસ્વાન. તો જે વિવસ્વાન છે એમને જાણો તો એ છે ભગવાન. બરાબર. મતલબ આ એક કહેવાય કે કમ્પેરેટિવ બેનું આપણે કરેલું છે ઉદાહરણ સ્વરૂપે. તો બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન, સૂર્યપ્રકાશ, સૂર્યની સપાટી અને સૂર્યના અધિષ્ઠાતા દેવ. હવે કોઈ એમ કે ભાઈ સૂર્યની સપાટી ઉપર કઈ રીતના જવાય, પણ એકચ્યુઅલી આપણે જઈ શકીએ નહીં. બરાબર. પ્રભુપાદ છે એ એકદમ સરસ રીતના આનું વર્ણન આપે છે કે સૂર્યની સપાટી ઉપર પણ જીવન છે એવું કહે છે. હવે આ વસ્તુ આપણે કોઈને કહીએ તો માને નહીં માને, બરાબર, પણ શાસ્ત્રોમાં ઉલ્લેખ છે એનો. આપણું શરીર છે એ 5 તત્વોનું બનેલું છે. તમને ખબર છે, પંચ મહાભૂત તમને બધાને ખ્યાલ છે. બરાબર. પૃથ્વી, જળ, વાયુ, તેજ, અગ્નિ, આકાશ, આનાથી બનેલું આપણું શરીર છે. એટલે આપણે ત્યાં જઈ શકીએ નહીં. બરાબર છે. અને આપણે સૂર્યની સપાટી ઉપર જવા માટે આપણું શરીર અગ્નિનું બનેલું હોવું જોઈએ, પ્યોરલી અગ્નિ ફોર્મ, તો આપણે ત્યાં જઈ શકીએ. તો પ્રભુપાદ એકદમ સરસ રીતના કહે છે કે ત્યાં પણ જીવન છે, પણ એમનું જે શરીર છે એ અગ્નિથી બનેલું છે. હવે ત્યાં આપણા વૈજ્ઞાનિકો પહોંચે, તમે વિચાર કરો કે ઇઝ ઇટ પોસિબલ? તો આપણો શાસ્ત્રનું તમે જો ડેપ્થ કેટલી છે. બરાબર. તો એટલે હું તમને વારંવાર કહેવાય કે નમ્રતાથી, વિનમ્રતાથી તમને બધાને વિનંતી કરું કે તમે આપણું યથારૂપ ભગવદ્ ગીતા છે તમને વાંચો. તમારા લગભગ બધા જ જે કન્સેપ્ટ છે એ બધા ક્લિયર થઈ જશે. બરાબર. આગળ વધીએ આપણે. તો ભગવાન કોને કહેવાય? આપણે ભગવાનની વ્યાખ્યા છે એ વિષ્ણુ પુરાણની અંદર આપે છે. કોણ આપે છે? તો કે વેદવ્યાસજી છે. અચ્છા, વેદવ્યાસજી કોણ છે? તો કે જે પરાશર મુનિ છે, બરાબર, એમના પુત્ર છે. બરાબર. એ ભગવાનની વ્યાખ્યા આપે છે. તો ભગ એટલે ઐશ્વર્ય, અને વાન એટલે જે ધારણ કરે છે. તો જે 6 ઐશ્વર્ય, 6 ઐશ્વર્યોને જે ધારણ કરનાર છે એ છે ભગવાન. આનો ઉલ્લેખ છે વિષ્ણુ પુરાણમાં છે. તમે બાજુમાં શ્લોક જોશો વિષ્ણુ પુરાણમાં 6.5.47 મો શ્લોક છે. ઐશ્વર્યસ્ય સમગ્રસ્ય વીર્યસ્ય યશશાસ્ત્રીય જ્ઞાન વૈરાગ્ય સમજેવ સન્મ ભગ ઇતિંગના. તો ઉપરોક્ત શ્લોકમાં પરાશર મુનિ જે શ્રી વ્યાસદેવના પિતા છે, બરાબર, શ્રી ભગવાન વિશે આપણને કહે છે. તો આની જે વ્યાખ્યા છે પરાશર મુનિ આપણને આપે છે. વિષ્ણુ પુરાણની અંદર પરાશર મુનિ છે, વ્યાસદેવના પિતાજી છે. બરાબર. એ આપે છે. તો એમાં આપણે ષડૈશ્વર્ય જોઈએ. બરાબર. તમે જો સમૃદ્ધિ, ખ્યાતિ, શક્તિ, જ્ઞાન, ત્યાગ અને સુંદરતા. તો આ જે 6 ઐશ્વર્ય છે. તો અત્યારે આપણે સમૃદ્ધિની પહેલા ઐશ્વર્યની વાત કરીએ આપણે, તો અત્યારે આપણે માણસો પાસે હોય છે, બરાબર, તો કેટલું? એક હોય છે. બરાબર. એક સમૃદ્ધિ હોય છે. બરાબર. ઘણા પાસે કોઈ બહુ અરબોપતિ ખરબોપતિ હોય તો એક હોય છે, પણ ભગવાન પાસે અનલિમિટેડ છે. બરાબર. એનું બ્રહ્મ સંહિતામાં સરસ મજાનો શ્લોક આવે છે. ચિંતામણી પ્રકર સદમસુ પ્રકર વૃક્ષ લક્ષાવૃતેષુ સુભિર અભિયાંતલાલમ લક્ષ્મી સહસ્ત્ર શત સંભ્રમ સેવ્યમાનમ ગોવિંદમાદિ પુરુષમ ભજહમ તમામી. બરાબર. સરસ મજાનો શ્લોક છે, તમહમ ભજામે. તો એની અંદર ભગવાન જે બ્રહ્માજી છે એનો સરસ ઉલ્લેખ આપે છે કે હજારો લક્ષ્મી છે, હજારો લક્ષ્મી. એક બે ને, આપણે તો એક લક્ષ્મીજીની ઉપાસના માટે પાછળ ભાગીએ છીએ બધા. હજારો લક્ષ્મી છે એ
કહેવાય શ્રી કૃષ્ણની સેવા કરે છે. ચિંતામણી નામના ત્યાં બરાબર કહેવાય કે એવા કે પથ્થર છે કે જે બધું આપે છે જે જોતું હોય. કલ્પવૃક્ષ નામના ત્યાં વૃક્ષો છે જેમની નીચે બેસવાથી અમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરે છે. સુરભી નામની ગાય છે ત્યાં કે જે આપણે અહીં ગાય જેવું નહીં કે સવારે ને સાંજે દૂધ આપે, બરાબર અનલિમિટેડ અમૃત જેવું દૂધ આપે છે. બીજું એનો આપણે જોઈએ ભગવાનનું બરાબર સૌંદર્ય ત્યાં ભગવાનનું ખૂબ. પછી બરાબર તો આ આપણે કહેવાય સમૃદ્ધિની વાત કરીએ તો મને એક યાદ આવે છે બરાબર સનાતન ગોસ્વામીનો એક કિસ્સો છે, કથા છે, યાદ આવે છે કે એક વખત છે અકબર છે, અકબરે આવે છે સનાતન મુનિ પાસે કે બરાબર કે હું ધર્મની સ્થાપના કરું છું, બધાને મળું છું અને બધા કઈ કઈ રીતના ધર્મ બધા પોતપોતાનો છે બધા તમે મને જણાવો તો બધે મિક્સ કરીને આપણે ધર્મ બનાવવો છે અને ગુમાનમાં કે બોલો મને કયો એમ. એટલે સનાતન મુનિ જોવે છે કે રાજા છે અકબર છે ગુમાનમાં છે, એમ શેના ગુમાનમાં? તો એની સમૃદ્ધિના ગુમાનમાં. એટલે સનાતન ગોસ્વામી એમ કે છે કે કામ કરો, મારી એક શરત છે કે તમે આ યમુનાજીમાં સ્નાન કરીને આવો બરાબર પછી હું તમને કહું છું બરાબર. હવે તો કેવા અકબર કે છે કે ભાઈ હવે તમારે બીજું જે જોઈતું હોય માગી લો ને, મારી પાસે બધું છે. તો કે ના બીજું કઈ નથી જોઈતું, તમે ત્યાં સ્નાન કરીને આવો. એટલે રાજા જાય છે, અકબર જાય છે ને ત્યાં યમુનાજીમાં સ્નાન કરે અને ડૂબકી મારીને બહાર નીકળે છે. યમુનાનો આખો ઘાટ છે બરાબર, અસંખ્ય રત્નો, હીરા મોતી રત્નો, અને એ જોવે છે અને કહેવાય કે એને જે તેજથી અંજાઈ જાય છે કે આ શું એમ કે આ એક મણી ખરીદવા માટે કદાચ હું મારી બધી સમૃદ્ધિ આપી દઉં તો પણ હું ખરીદી ના શકું, એટલા બધા અમૂલ્ય રત્નો છે. અને ત્યાંથી શરમાઈને જતો રહેશે. આવી રીતના સનાતન ગોસ્વામી છે અકબરનું બરાબર કહેવાય કે ગુમાન છે, સમૃદ્ધિનું ગુમાન છે એ તોડે છે. પછી બીજું આપણે આગળ વધીએ ખ્યાતિ. ખ્યાતિને આપણે શું કહીએ સામાન્ય શબ્દ? ખ્યાતિ એટલે પ્રસિદ્ધિ, ફેમ બરાબર પ્રસિદ્ધિ. તો હવે અત્યારે આપણે જનરલી અહીંયા બધા મહાપુરુષો થાય બરાબર એની ખ્યાતિ કેટલી? 100 વર્ષ, 200 વર્ષ, 300 વર્ષ બરાબર મેક્સિમમ, પછી ભૂલી જાય. જનરલી શાશ્વત ના હોય. ત્યારે ભગવાન કૃષ્ણ છે આદિ અનાદિકાળથી છે. આપણે એમ થાય કે ભગવાન 5000 વર્ષ પહેલા જન્મ થયો છે તો આપણે આગળ જોઈશું ચોથા અધ્યાયમાં કે ભગવાન કૃષ્ણ છે અનાદિકાળથી છે, સર્વ કારણોના કારણ છે. 5000 વર્ષથી નથી. આવા તો કેટલાય ચતુર્યુગો, કેટલાય આવા ચક્રો બરાબર કહેવાય સતત કાળની ગતિ સતત ચાલે છે. ભગવાન કૃષ્ણ છે એ મૂળ છે. આપણે આગળ જોઈશું. તો આવી રીતના ખ્યાતિ છે ભગવાનની. શક્તિ, ભગવાનની શક્તિ આપણે જોઈને અનપેરેલલ શક્તિ છે. ટટલી આંગળીએ જયારે ભગવાન 7 વર્ષના હતા તો આખો ગોવર્ધન પર્વત ઉપાડી દે છે. તો અત્યારે કોઈથી પોસિબલ છે? આવી શક્તિ છે. જ્ઞાન, તો ભગવાનનું જ્ઞાન છે અનપેરેલેબલ બરાબર. આપણે જોયું કેટલું ભગવાનનું જ્ઞાન છે. તો આપણે આગળના અધ્યાયમાં પણ જોશું કે મનુષ્ય પાસે જે કઈ જ્ઞાન છે 7મા અધ્યાયમાં એ પણ જ્ઞાન છે કોનું છે? ભગવાનનું આપેલું છે. હું એમ કહું હું ડોક્ટર છું મને ખૂબ આવડે છે અને મારામાં તો બહુ જ્ઞાન છે, પણ નહીં, એ જ્ઞાન કોનું છે? ભગવાનનું છે. ભગવાન આપને કહેશે આગળના અધ્યાયમાં એ જ્ઞાન આપણું નથી. ભગવાન પોતે જ જ્ઞાન આપે તો જ આપણાની અંદર એ જ્ઞાન આવી શકે છે બરાબર. પછી આવે છે ત્યાગ. હવે બધાને પ્રશ્ન થાય કે આ સુંદરતા, સમૃદ્ધિ, ખ્યાતિ સમજી ગયા, આની સાથે આ ત્યાગ થોડું અટપટું છે એમ. પણ આ પણ એક ગુણ છે ભગવાનનો કે ભગવાન પાસે બધું હોવા છતાં ભગવાન છે એ એમનાથી ત્યાગ લે છે, દૂર છે બરાબર. વ્રજની અંદર ભગવાન રહે છે, કેટલું બધું કહેવાય ભગવાનને વ્રજ સાથે એટેચમેન્ટ હોય છે અને તરત વ્રજ છે એ ભગવાન છોડી દે છે. જરા વિચારતા નથી. 16108 રાડીઓ છે ભગવાનની, છતાં સવારે બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠી અને એનું નિત્યકર્મ કરે છે, ત્યાગ કરે છે. આપણા બાપ દાદાઓ પરદાદાઓમાં જુઓ બરાબર, ઘણા બધા આપણા કરતા એ લોકો સમૃદ્ધ હતા, ખાતે પીતે બધી રીતના સુખી હતા, પણ છતાં એમનું જીવન છે એકદમ સાદાઈથી હતું બરાબર. તો એ પણ એક ત્યાગ છે. જ્યારે અત્યારે આપણી પાસે હોય કઈ નહીં, આપણે દેખાડો ખૂબ જાજો કરવો હોય બરાબર. તો આ અત્યારનું એજ્યુકેશન સિસ્ટમ અને પાશ્ચાત્ય દેશને આપણી ઉપર કહેવાય ઇમ્પ્રેશન છે એના કારણે. સુંદરતા, સુંદરતા, ભગવાન શ્રી કૃષ્ણથી સુંદર કોણ છે? એકદમ મનમોહક બરાબર. સ્વયં બ્રહ્માજી કે છે ઈશ્વર પરમ કૃષ્ણ. તો આવી રીતના છે. આગળ વધીએ. ક્વોલિટી ઓફ ગુરુ, ગુરુની ગુણતા. તો અત્યાર સુધી કૃષ્ણ ભગવાન છે કઈ બોલ્યા નથી બરાબર, અર્જુનને કઈ સલાહ નથી આપતા, ખાલી સાંભળે છે. તો આ છે ગુરુની ક્વોલિટી બરાબર. નહીતર તો ગુરુ ફટાફટ બોલવા માંડે, સામેવાળાને પ્રશ્ન પૂછવા જ ના દે. પણ આ છે ગુરુની ક્વોલિટી છે બરાબર. બાકી આપણે ધારો કે શું છે ભગવાનની જગ્યાએ આપણે હોય અને આવી રીતના યુદ્ધમાં કોઈ આપણે એમ કે ના આવે અત્યારે મારે યુદ્ધ નથી કરવું, તો આપણે તરત મગજ જતો રહે. જગ્યાએ ભગવાન છે જ્ઞાન આપવા બેસે છે બરાબર. તો આ છે ગુરુની ગુણવત્તા. હવે આપણે 2.2 માં આગળ વધીએ શ્લોકમાં બરાબર. તો ત્યાં ભગવાન કહે છે કે હે મારા પ્રિય અર્જુન, આ મલિનતા તારા મનમાં કેવી રીતે આવી? ભગવાન કહે છે કે આ મલિનતા કેવી રીતના આવી? તે એવા માણસને યોગ્ય નથી જે જીવનનું મૂલ્ય જાણે છે. તે ઉચ્ચ લોક તરફ નહીં પરંતુ બદનામી તરફ દોરી જાય છે. ભગવાન છે અર્જુનને ટોકે છે
કે આવું કેમ તારામાં આવી ગયું. બરાબર. તો આપણે આગળ જોઈએ તો જનરલી કોઈ બીજો માણસ હોય તો શું કે બરાબર બરાબર આવી રીતના વાત ના કરે. બરાબર. તરત એમ કહેવા માંડે કે શું કરે છે આ બધું, તું યુદ્ધમાં આવ્યો છો ને અત્યારે આવી વાતો કરે છે. તો ભગવાન છે એકદમ શાંતિથી એમને સમજાવે છે, હે મારા પ્રિય અર્જુન. બરાબર. તો અહીંયા જે આપણે શ્રેષ્ઠ ગુરુ કોને કહેવાય, એની જે પોઝિટિવનેસ છે એ આપણને અહીંયા જોવા મળે છે અને શાંતિથી સમજાવે છે કે ભાઈ તું ધીમે ધીમે અપકીર્તિ તરફ દોરી જા છું, બદનામી તરફ તું જઈ રહ્યો છે. બરાબર. આના પછીનો શ્લોક છે. બરાબર. તો 2.7 કોને આવડે છે આ શ્લોક? હરે કૃષ્ણ. ખૂબ જ સુંદર શ્લોક છે. હરે કૃષ્ણ. 2.7. ચલો હેન્ડ રેસ કરો. જનરલી જૂના જે છે રિપીટર એમને તો ખ્યાલ હોવો જોઈએ. 2.7. હું થોડો ક્લુ આપી દઉં. કાર્પણ્ય દોષો. કાર્પણ્ય દોષો પ્રભુજી. હેન્ડ રેસ કરો. ચલો ફાસ્ટેસ્ટ ફિંગર ફર્સ્ટ. હેન્ડ રેસ કરો. ઓકે. કોણ હેન્ડ રેસ કરેલું છે? જયશ્રી દેસાઈ માતાજી. ચલો બોલો માતાજી. કાર્પણ્ય દોષો પ્રહૃત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમુદ્ધચેતા યત શ્રેયસાનિશ્ચિતં બ્રૂહિ તન્વે શિષ્યસ્તેહં સાધિમાં ત્વામ પ્રપન્નમ. વેરી ગુડ. તો હરે કૃષ્ણ. બરાબર. ખૂબ સરસ શ્લોક તમે પઠન કર્યું છે ને કંઠસ્થ કર્યો છે. આ મારો એકદમ પ્રિય શ્લોક છે. કાર્પણ્ય દોષો પહત સ્વભાવ. બરાબર. અહીંયા અર્જુન છે એ એડમિટ કરે છે કે ભાઈ મારામાં અત્યારે કુપણતા છે, કાયરતા છે. હે ભગવાન, હવે હું તમારા શરણે આવું છું. તો 2.7મો શ્લોક છે ને એને શરણાગતિનો શ્લોક કહેવાય છે. હરે કૃષ્ણ. મ્યુટ રાખજો પ્લીઝ. પ્રભુજી હરે મ્યુટ કરો ને કૃષ્ણ. બધાને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્લીઝ મ્યુટ યોરસેલ્ફ. તેજસ પ્રભુજી જોજો ને. નિકિતા માતાજી, નિકિતા જગદીશ મોદી. ઓકે, મ્યુટ હતો હું. હા પ્રભુજી. ઓકે. તો નાવ ઇઝ ઓકે. ઓકે. 7મો શ્લોક છે કાર્પણ્ય દોષ શરણાગતિનો શ્લોક છે. જ્યારે આપણે ક્યાંય ફસાણા હોય, મુશ્કેલીમાં હોય તો આ જે શ્લોક છે કાર્પણ્ય દોષો પહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમૂઢ ચેતા યત શ્રેયસાત્મિષ્ટમ ગુરુહિતં મે શિષ્યતેહં સાધિ ત્વામ મામ ત્વામ પ્રપન્નમ. આનું સતત રટણ કરીએ. ન આવડતું હોય તો મોબાઈલમાં સાંભળીએ. આપણને સરસ મજાનું સોલ્યુશન સવારે મળે. આ શ્લોકનો એટલો બધો કહેવાય કે પ્રતાપ છે. બરાબર. તો અહીંયા કે છે કે યત શ્રેય. અર્જુન કે છે યત શ્રેય. તો શ્રેય એટલે શું? એક શ્રેય છે અને એક પ્રેય છે. કોણ કે છે? ચલો હેન્ડ રેસ કરો. શ્રેય અને પ્રેય. ફટાફટ. આપણી પાસે સમય ઓછો છે આજે. શ્રેય અને પ્રેય. પરેશ શાહ પ્રભુ. બોલો. રશ્મિ દેસાઈ માતાજી, ઉજ્જવલ સોલંકી પ્રભુજી. પરેશ શાહ પ્રભુ. બોલો ફટાફટ. અનમ્યુટ. નથી થતું એવું છે. લલિત કુમાર વેદ પ્રભુજી બોલો. હા. બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો. શોર્ટ ટર્મ ને લોંગ ટર્મ. શોર્ટ ટર્મ ને લોંગ ટર્મ. બરાબર. સિમ્પલ સોબર. તો શ્રેય છે લોંગ ટર્મ બેનિફિટ છે. બરાબર ને. પ્રેય છે શોર્ટ ટર્મ બેનિફિટ છે. નાના બાળકને શરદી થઈ હોય અને તોય આઈસ્ક્રીમ ખાવો હોય તો એનું શોર્ટ ટર્મ બેનિફિટ જોતા હોય છે. ત્યારે શ્રેય છે લોંગ ટર્મ બેનિફિટ આપણે જોવાનો છે. બરાબર છે. બરાબર. એક્ઝામ ચાલતી હોય અને બીજા દિવસે વર્લ્ડ કપ હોય અને રાત્રે મોડે સુધી વર્લ્ડ કપ જોવે તો એનું પ્રેય જોવે છે. જ્યારે અમુક બાળકો છે એને મૂકીને આખી રાત વાંચીને સવારે એક્ઝામ સરસ મજાની આપે છે. એ એનું શ્રેય જોવે છે. તો યત શ્રેય. બરાબર. તો અહીંયા છે ખુલ્લા દિલથી અર્જુન છે શરણાગત થાય છે. બરાબર. તો તમે કેટલા તમે બાજુનો પિક્સ જો કેટલો સુંદર એનો ભાવ છે. બરાબર. ચિત્ર જોવો તો તમને ખ્યાલ આવશે. આ બધા ચિત્રો છે એ આપણા ભક્તોએ બનાવેલા છે. આ બધા અંગ્રેજ ભક્તો શરૂઆતમાં હતા. એને શું ખબર ધોતી એટલે શું, મુકુટ એટલે શું. પ્રભુપાદ બાજુમાં બેસીને બધું વર્ણન કરે અને એ લોકો ચિત્ર બનાવે અને કહેવાય કે વિશ્વના શ્રેષ્ઠ ચિત્રકારે બને છે. બરાબર. તો હવે હું સંકુચિતતા દુર્બળતાના કારણે મારું કર્તવ્ય ભૂલી ગયો છું અને મનની બધી સ્વસ્થતા ખોઈ બેઠું છું. આવી સ્થિતિમાં હું આપને પૂછી રહ્યો છું કે જે મારા માટે કલ્યાણકારી હોય તે ચોક્કસપણે કહેવાની કૃપા કરો. હું હવે આપનો શિષ્ય છું અને આપનો શરણાગત છું. હવે અહીંયા જયારે શરણાગતિ સ્વીકારે છે ને
ત્યારે ભગવાન જ્ઞાન આપે છે. તો શરણાગતિ સ્વીકારવી એ ખૂબ જરૂરી છે. એના વગર કોઈ જ્ઞાન પ્રાપ્ત થઈ શકે નહીં. 2.10મો શ્લોક આપણે જોઈએ. તમુવાચ ઋષિકેશ પ્રશંસનીયો ભારત સેનયોરુભયોર મધ્યે વિષિદંતમ ઇદમ વચ. હે ભરતવંશી ધૃતરાષ્ટ્ર, તે વખતે બંને સૈન્યોની વચ્ચે ભગવાન કૃષ્ણએ શોકગ્રસ્ત અર્જુનને સ્મિત પૂર્વક આ વચનો કહ્યા. સ્મિત પૂર્વક આ વચનો કહ્યા એટલે ભગવાન શું મજાક કરે છે? નહીં. ભગવાન દિવ્ય જ્ઞાન આપવાની શરૂઆત કરે છે તો ભગવાન છે અર્જુન સામે દિવ્ય સ્મિત આપી અને એને હૂફ આપે છે અર્જુનને કે તું ચિંતા ના કરીશ, અને જેટલી અનિશ્ચિતતાઓ છે, જેટલી અનિર્ણયતાઓ છે, બધાનું હું સોલ્યુશન કરીશ. બરાબર, તું ચિંતા ના કરીશ, કારણ કે હવે તું મારા શરણે આવી ગયો છો. બાકી આપણે હોય તો સ્મિત કરીએ, એ સમયે આપણે ગુસ્સો કરીએ. બરાબર. આગળનો શ્લોક છે 2.11. 2.11 અશોચાનન્વ શોચસ્તમ પ્રજ્ઞાવાદાસ્ય ભાષસે ગતાસુન અગતાસુંશ્ચ નાનું શોચંતી પંડિતા. ભગવાન છે એ અર્જુનને છે ઠપકા ભરી વાતમાં કહે કે આમ તો તું મોટી મોટી વાતો કરે છે, વિદ્વતા ભરી વાતો કરે છે, પણ જેનો શોક કરવાનો નથી, બરાબર, એનો તું શોક કરી રહ્યો છે. વિદ્વાન માણસો છે એ જીવિત કે મૃત માટે શોક કરતા નથી. ભગવાન બરાબર એવી રીતના અર્જુનને સમજાવે છે. અહીંયા જો એક મુનિ છે ચાલ્યા જાય છે, એક વૃદ્ધ વ્યક્તિ છે, સામે એક ભિખારી જેવું છે. તો એટલે અહીંયા આપણે એવું નથી કે આપણે જડ બની જાય, જડ નથી બનવાનું, પણ શોક નથી કરતા. એમનું જે સોલ્યુશન છે એ આપણે ગોતીએ છીએ. શોકમાં ડૂબી નથી જતા. શોકમાં ડૂબી જાય તો આપણે ઊંધા રસ્તે ફંટાઈ જઈએ. તો આ જે 2.11 થી હવે જે શ્લોકો ચાલુ થાય છે એ અર્જુનનું જે કરુણા, એના જવાબમાં આ બધા શ્લોકો છે ભગવાન આપે છે. બરાબર. તો અર્જુનની દયાને ભગવાન છે સારી કહેતા નથી. અહીંયા શું કામ સારી નથી કહેતા? બરાબર, કારણ કે ધર્મ માટે દયા કરવી એ સારી નથી. બરાબર. બરાબર, આપણા પ્રભુપાદ છે એ પણ કે છે કે હિંસા, બરાબર, એ સારી નથી, પણ જ્યાં હિંસાની જરૂર છે ત્યાં હિંસા જરૂરી પણ છે. કોઈ એમ કે બરાબર, કોઈ એક જ આમાંથી ઘણી વાર પોઈન્ટ ઉઠાવી લે કે અહિંસા. હવે અહિંસા ઉપર કોઈ પોસિબલ ના બને. તમે વિચાર કરો કે આપણું પોલીસ તંત્ર છે, આપણા ન્યાય પ્રણાલી છે, એમ કે અહિંસાવાદી, તો પોસિબલ છે આપણે જે બધા સારા માણસો છે એ આ કહેવાય કે દેશમાં જીવી શકે સારી રીતના? આપણી બેની દીકરીઓને એ બધું શાંતિથી રહી શકશે? ઇઝ ઇટ પોસિબલ? તો જ્યાં જ્યાં હિંસાની જરૂર છે, જ્યાં જ્યાં સજા આપવાની જરૂર છે, આપવી જ પડશે. તો જ ન્યાય વ્યવસ્થા બધું આપણું જળવાઈ રહેશે. ઇવન આપણા ઘરમાં પણ જે વડીલો હોય એનો થોડો કંટ્રોલ હોય છે નાના બાળકો ઉપર ને નાના ઉપર, તો એક ફેમિલી છે સરસ રીતના કહેવાય કે જળવાઈ રહેતું હોય છે. બરાબર. બાકી એ પોસિબલ નથી ને. આપણે સેલ્ફ ડિફેન્સમાં આપણે પણ હિંસા નથી કરતા. હું એવું નથી કહેતો કે આપણે કાયદો હાથમાં લઈએ, બરાબર, પણ સેલ્ફ ડિફેન્સ ની અંદર આપણે પણ કરીએ છીએ. આપણે ગઈકાલે પણ જોયું હતું, શાસ્ત્રોમાં પણ 6 પ્રકારના જે આતતાઈઓ છે એમનો વધ કરવાનું શાસ્ત્ર સંમતિ આપે છે. ભલે અત્યારે આપણો યુગ જુદો છે, તો આપણે કાયદાને આધીન રહીને આપણે કામ કરવું જોઈએ. બરાબર. તો 2.12મો જે શ્લોક છે એમાં ભગવાન કહે છે કે એવું ક્યારેય ન હતું કે જ્યારે હું ન હતો, બરાબર, કે તું ન હતો, બરાબર, અથવા તો આ બધા રાજાઓ ન હતા, બરાબર, એવું પણ નથી કે ભવિષ્યમાં નહીં હોય. નત્વે વાહમ જાતુ નાસમ નત્વમ મેમે જનાધિપા ન ચેવ ન ભવિષ્યમાં સર્વે વયમ તપરે. બરાબર. તો આપણે એમ થાય કે અર્જુનને એમ થાય કે બધા મરી જશે. ભગવાન કહે છે ઓકે સારું, મેં માની લીધું કે બધા મરી જશે, પછી શું આ બધું સર્વનાશ થઈ જશે, બધું પતી ગયું? તો ભગવાન કહે છે ના, એવું નહોતું. બરાબર, પેલા પણ હતા, પછી પણ હશે, અને ભવિષ્યમાં પણ હશે. આપણે એમ થાય આ ભગવાન શું કહે છે? બરાબર. તો અહીંયા આપણે જે કઈ અર્જુન છે, બરાબર, એને એમ થાય કે ભીષ્મ છે, હું એને કઈ રીતના મારી શકું? બરાબર, મારા દાદા છે, હું નાનો હતો, બરાબર, સુંદર વસ્ત્રો પહેર્યા હોય તોય હું કાદવમાંથી આવીને એના ખોળામાં બેસી જતો, પ્રેમથી મને વાલ કરતા. કેમ મારું? દ્રોણ છે, ગુરુ દ્રોણને હું કઈ રીતના વધ કરું? બરાબર. એમના પોતાના પુત્ર કે અશ્વત્થામા, એના કરતા પણ મને વધારે પ્રેમ કરતા હતા, એને હું કઈ રીતના મારું? બરાબર. પણ ભગવાન કહે છે કે મૃત્યુ પછી પણ એ બધા રહેશે. તો અહીંયા ભગવાન છે સૌથી મોટું સત્ય છે એ આપણી સામે ઉજાગર કરે છે. બરાબર. કે જે આત્મા છે એ શાશ્વત છે, અનંત છે, અને જે કઈ એના કર્મો છે એનું ફળ આ જન્મમાં મળવું જોઈએ, તો જ એની ગતિ છે આગળ થાય. એ ભગવાન છે આ શ્લોક દ્વારા આપણને સમજાવે છે. તો યુ આર નોટ વોટ યુ થિંક યુ આર. આપણે જે વિચારીએ છીએ આપણે છીએ નહીં. અચ્છા, તો હું કોણ છું? હું કોણ છું? હું આ શરીર છું? હું, બરાબર, હું કાન છું, હું આંખ છું, હું નાક છું, બરાબર, હું પંચમહાભૂતનું શરીર બનેલું છું, કોણ છું? બરાબર. તો ભગવાન એમ કે છે આગળ, બરાબર, કે લિવિંગ અને જે કઈ, બરાબર, નોન લિવિંગ થિંગ છે. લિવિંગ ની અંદર શું આવે છે? પીપલ, બરાબર, બધા માણસો, પશુઓ, પ્લાન્ટ. નોન લિવિંગમાં શું છે? પથ્થર, બરાબર, આ બધું એની અંદર આવે છે.
બરાબર. તો ભગવાન સરસ મજાનો પાઠ આપે છે આપણને કે કાર અને ડ્રાઈવર, કાર છે ડ્રાઈવર વગર ચાલે નહીં, ડ્રાઈવર વગર ચાલતી નથી. જો કે અત્યારે ડ્રાઈવરલેસ કાર આવે છે, પણ સ્ટીલ એમાં કંઈક કંટ્રોલ હોય છે. બરાબર, ઓલરેડી જે કંટ્રોલ કરેલા હોય છે એ તો કંટ્રોલ કરે છે, માણસની સહાયતા વગર એ ચાલતું નથી. તો અહીંયા જે કાર છે, બરાબર, એ કહેવાય શરીર છે, અને જે ડ્રાઈવર છે એ આત્મા છે. તો એના વગર ચલાવી શકાતું નથી. બરાબર, આપણા હૃદયમાં આત્માનું સ્થાન ક્યાં છે? આપણા હૃદયમાં છે આત્માનું સ્થાન છે. આપણે વાત કરી હમણાં, આત્મા અને પરમાત્મા હૃદયમાં આપણું સ્થાન છે. આત્માની સાઈઝ છે, બરાબર, પ્રભુપાદની ભગવદ ગીતા વાંચો તમને ખ્યાલ આવશે. આત્માની સાઈઝ કેવડી છે? તો કે વાળનો જે ટોચ છે એના 10,000માં ભાગમાં કહેવાય, 10,000મો ભાગ છે એ એની સાઈઝ છે. બરાબર. હવે અહીંયા એક સરસ મજાનું ઉદાહરણ આપ્યું છે કે પાંજરું છે અને અંદર પક્ષી છે. એક રાજા છે કહેવાય સોનાનું પાંજરું લઈ આવે છે, અંદર એક પક્ષીને મૂકે છે, અને રોજ એમાં સુગંધિત કહેવાય જળ છે, ત્યાંથી સુગંધી કહેવાય સુગંધી પવન આવે, બરાબર, કે ત્યાં હવા આવે, મ્યુઝિક આજુબાજુમાં વાગે, આ બધું કરે છે. પણ પક્ષીને ખાવાનું આપતા નથી. તો થોડાક દિવસ પછી શું થાય છે? પક્ષી મરી જાય છે. બરાબર. ખાલી બહારના શરીરને આપણે શરીર માટે બધું કરીએ છીએ, પણ આત્મા માટે શું કરે? અહીંયા જે પક્ષી છે એ કોણ છે? પક્ષી છે આત્મા છે. પાંજરું છે એ શરીર છે. તો પક્ષીનો જે ખોરાક છે, આત્માનો ખોરાક શું છે? આત્માનો ખોરાક છે, આપણે આગળ જોઈશું, હરિનામ, ભગવાનનું નામ લેવું, બરાબર, ભગવાનની ભક્તિ તરફ આગળ જવું, એ આત્માનો ખોરાક છે. શરીર માટે આપણે બધું કરીએ છીએ, જીમમાં જઈએ છીએ, બરાબર, ફરવા જઈએ છીએ, ફૂડ ખાઈએ છીએ, રોજ અલગ અલગ જાતનું બનાવીને જમીએ છીએ. મન માટે શું કરીએ? મન માટે આપણે ઘણું કરીએ, મૂવી જોઈએ, નેટફ્લિક્સમાં સિરિયલો જોઈએ, આપણે ક્રિકેટ મેચ જોઈએ, બધા લોકોને મળીએ, ફરવા જઈએ, મન માટે. પણ આત્મા માટે શું? આત્મા માટે આપણે કંઈ કરતા નથી. એટલે આખી જે સિસ્ટમ છે ધીમે ધીમે ક્રેશ થાય છે. બરાબર. તો આ જે છે ફૂડ ફોર સાઉલ શું છે? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આ જે છે એ આત્માનો ખોરાક છે. બરાબર. તો આપણે આ સમજવું જોઈએ કે આપણે આત્મા છીએ, આપણે શરીર નથી. બરાબર. પછી 2.23માં શ્લોકમાં ભગવાન કહે છે આપણે, દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિ ધીર તત્ર ન મોહયતિ. અર્જુનને કહે છે કે દેહિનોસ્મિન યથા દેહ, આ દેહની અંદર જે દેહી એટલે કે જે આત્મા જે રહેલો છે, બરાબર, એ આપણી કૌમાર અવસ્થા, યૌવન અવસ્થા, જરા અવસ્થામાં સેમ રહે છે. એ અવસ્થામાં કોમન રહે જ છે. બરાબર. તો ધીર મનુષ્યો છે, આ જે કઈ પ્રાપ્તિ છે, આ શરીરમાંથી આત્મા નીકળશે, બીજા શરીરમાં જશે. તો જે ધીર મનુષ્યો છે, વિદ્વાન મનુષ્યો છે, એ આ પરિવર્તનથી મોહમાં પડતા નથી, મૂંઝાતા નથી. એવી રીતના સમજાવે. તમે જોવો કે આમાં એક શરીરમાંથી બીજી આત્મા, નાનું બાળક છે, બરાબર, મોટું થાય છે, યુવાન થાય છે, વૃદ્ધ થાય છે, મૃત્યુ પામે છે, આત્મા નીકળે છે, બીજામાં જાય છે. તો આ જે કઈ પરિવર્તન છે એ બધું ચાલ્યા રાખવાનું છે. 84 લાખ યોનિઓ છે, આપણે આગળ જોઈશું. બરાબર. મૃત્યુ સમયે આત્મા છે એ બીજું શરીર લે છે. બરાબર. અહીંયા તમે જો આખી લાઈફ સાયકલ આપેલી છે. બરાબર. એક નાનું એવું ઉદાહરણ છે. બરાબર, કે નાની સાયકલ છે, નાના હોય તો આપણે સાયકલ ચલાવીએ, મોટા થઈને બાઇસિકલ ચલાવીએ, પછી એક્ટિવા લઈએ, મોટા થઈને કાર લઈએ. પણ આ બધી વસ્તુની અંદર કોમન શું છે? આપણે. બરાબર. સેમ વે આત્મા છે એ કોમન છે. બરાબર. અહીંયા તમે જો અલગ અલગ સ્પીસીસ આપેલી છે. 84 લાખ યોનિઓ શાસ્ત્રમાં લખેલી છે. અત્યારે આપણે જોઈએ તો આપણે કહેવાય કે મારુતિ, MG હેક્ટર, બરાબર, 5, 7, 8, 10 મોડલ છે. ભગવાને આપણા માટે 84 લાખ મોડલો બહાર પાડેલા છે. જેવી આપણે ઈચ્છા કરીએ એવું મોડલ આપણા માટે રેડી છે. કોઈ એમ કે મને તરવાની બહુ ઈચ્છા છે, બરાબર, તો માછલીનું શરીર આપણા માટે રેડી છે. કોઈ એમ કે મને ઉડવાની ઈચ્છા છે, પક્ષી. કોઈ એમ કે મારે હિંસક બનવું છે, હિંસક પ્રાણીઓ. જેવી તમે ઈચ્છાઓ કરો છો, આપણે આગળ જોઈશું કે આપણે અત્યારે તો આત્મા આપણે છે એટલું સમજી લીધું, અને આગળનો જન્મ છે એટલું સમજી લીધું, પણ આગળનો જન્મ શું છે આગળ અધ્યાયમાં આવશે. તમે તમારી જિજ્ઞાસાને જાળવી રાખજો. બધા પ્રશ્નોનું આપણે સમાધાન કરીશું કે આગળનું કઈ રીતના શરીર આપણને પ્રાપ્ત થાય, જે કર્મનો નિયમ છે એ મુજબ આપણે શરીર પ્રાપ્ત થાય. તો આજે 84 લાખ યોનિઓ છે. ભગવાને બધી વ્યવસ્થા ગોઠવેલી છે. જેની જેવી ઈચ્છા એ મુજબ ભગવાન છે વ્યવસ્થા ગોઠવે છે. બરાબર છે. આખી હ્યુમન સાયકલ છે. બરાબર. મેચ્યોરિટી, મેરેજ. 2.14મો શ્લોક આપણે જો, માત્રા સ્પર્શાસ્તુ કૌંતેય શીતોષ્ણ સુખ દુઃખદા આગમાં પાયનું નિત્યા તિતિક્ષ ભારત. બરાબર. ભગવાન કે છે સુખ અને દુઃખ આવવાના જ છે. માત્રા સ્પર્શાસ્તુ કૌંતેય શીતોષ્ણ સુખ દુઃખદા. સુખ અને દુઃખ કેવા છે? તો કે શિયાળો, ઉનાળો જેવા. બરાબર. આવે અને જાય, આવે અને જાય. તો તાન તિતિક્ષ ભારત. બરાબર. તો આ પરિવર્તનથી ધીર પુરુષ છે એ મૂંઝાતો નથી.
બરાબર. તો તમે આ એક વૃક્ષ જોવો છો, બરાબર. આપણે જોઈએ ઉનાળામાં કહેવાય પાનખર આવે તો બધા એના પાંદડા તૂટી જાય, ચોમાસા પછીની ઋતુ આવે તો એમાં સરસ મજાના પાંદડા આવે. તો આ બધા પરિવર્તન છે થવાના છે, આનાથી આપણે મૂંઝાવાનું નથી. એટલે સુખ અને દુઃખ આવવાનું છે. શું કામ આવવાનું છે આગળ જોઈશું. આપણા કર્મ મુજબ આપણે સિલેક્ટ કરેલું છે, આવવાનું છે. તો એ જ મુજબ તો આગળ જોઈએ 2.20મો શ્લોક, બરાબર. આત્મા માટે કોઈ પણ વખતે જન્મ નથી, મરણ નથી, ક્યારેય એ જન્મ થતો નથી, જન્મ લેતો નથી, જન્મવાનો પણ નથી. અજન્મા છે, સનાતન છે, ચિરસ્થાયી છે, પુરાતન છે. જ્યારે શરીર હણાય છે ત્યારે હણાતો નથી. ન હન્યતે હન્યમાને શરીર. પ્રભુપાદ છે એના ઘણા બધા લેક્ચર ની અંદર આ જે કહેવાય કે આપણે છેલ્લું પદ છે, ન હન્યતે હન્યમાને શરીર, વારંવાર કોટ કરે છે, બરાબર. અહીંયા આપણે કોકને એમ કહીએ કે આ જન્મ પછી, આ કહેવાય મૃત્યુ પછી પણ એક જન્મ છે, પુનર્જન્મ છે, તો આપણા ઉપર હશે. શું કામ? આપણી એજ્યુકેશન સિસ્ટમ એવી છે, આપણા આત્મા વિશે કે ભણાવવામાં આવતું નથી, બરાબર. અને જે કઈ આપણા ઉપર ઇન્વેઝન થયા, મુગલો, અંગ્રેજો, સંસ્કૃતિ, આપણું સાહિત્ય બધું તોડી નાખ્યું, આપણી શ્રદ્ધા પૂરી કરી દીધી છે, બરાબર. આપણે જોયું હતું. તો બરાબર, એટલા માટે હવે અત્યારે સ્વીકારતા જ નથી કે આ શરીર પછી પણ કોઈક છે. એટલે બધાને એમ છે કે જે કઈ છે અહીંયા મજા કરી લ્યો, કોને ખબર પછી કઈ થાય નહીં. પ્રોબ્લેમ નથી આ બધું કરવામાં, પણ પ્રોબ્લેમ ક્યાં છે એવું વિચારી લ્યો એટલે શું છે, ખોટું કરવામાં બીક ના લાગે તમને કે ભાઈ આ શરીર છે પછી તો કઈ છે નહીં, ચિંતા કરવા જેવું નથી, જે કઈ કરવું એ બધું અહીંયાનું અહીંયા જ છે. એટલે એ બધા મોજ કરે ને બધા ખોટા રસ્તે ફંટાય છે, બરાબર. પણ આધ્યાત્મિક જીવનનું જે પહેલું પગથિયું છે, તો એમાં આપણે એ સમજવું જોઈએ કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ, બરાબર. વારંવાર આ વસ્તુ યાદ કરશું તો આપણને યાદ રહેશે કે આપણે આત્મા છીએ. અને બીજું કર્મનો સિદ્ધાંત. હરે કૃષ્ણ. છો ને બધા? એકલો એકલો બોલ બોલ કરવું એવું નથી ને? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ, હરે હરે કૃષ્ણ. એકચ્યુઅલી જે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બહુ લાંબુ હરે છે કૃષ્ણ. એટલે હું થોડો તમને એવું લાગે થોડો સ્પીડમાં જાઉં છું, કારણ કે આજે થોડું કદાચ એવું લાગે ઓવર ટાઈમ થશે, મને એવું લાગે છે, કારણ કે લેન્ધી ચેપ્ટર છે. આખું કહેવાય કે ભગવદ ગીતાનો સાર છે આ ચેપ્ટર પ્રભુજી. હા, એટલે હું થોડું સ્પીડમાં જઈ રહ્યો છું, બરાબર છે ને? ઓકે, હા પ્રભુજી. કન્ટિન્યુ કરીએ. ઓકે, તો 22મો શ્લોક છે. વાંસાંસી જીર્ણાની યથા વિહાય નવાનિ ગૃહણાતિ નરો પરાણી તથા શરીરાણી વિહાય જીર્ણાની અન્યાની સંયાંતિ નવાની દેહી. જેવી રીતે મનુષ્ય જૂના વસ્ત્રો તજીને નવા વસ્ત્રો ધારણ કરે છે, તેવી રીતે આત્મા છે વૃદ્ધ તથા નકામા શરીરો તજીને નવા ભૌતિક શરીરને ધારણ કરે છે. ભગવાન કહે છે બીવાનું નથી, આત્મા આમાંથી નીકળીને બીજે જવાનું છે. આ બધા શ્લોકો આપણે ક્યારે કામ આવે ખબર છે તમને? જયારે આપણા પ્રિયજનોનું મૃત્યુ થાય તો આ જે બધા શ્લોકો છે, આત્માનું જ્ઞાન છે ને, આપણને ખૂબ જ કામ લાગે. આપણે શોકમાંથી બહાર નીકળી શકીએ. આપણને એમ થાય કે નહીં, એની આત્માની બીજી ગતિ છે આગળ. એમને ત્યાં કહેવાય કે નિયમ છે કે આ શરીરમાંથી નીકળીને બીજા શરીરમાં જશે, પણ આ જ્ઞાન નહીં હોય તો આપણે એ સમયે કમ્પ્લીટલી ભાંગી પડશું, બરાબર. યાદ તો આવશે જ, એવું નથી કે આપણે કહેવાય કે આ બધું જ્ઞાન લઈને કઠોર થઈ જશું, નહીં આ તો બધું નોર્મલ છે, એવું નથી. પણ જ્ઞાન હશે તો આપણે એમાં ઇઝીલી બહાર નીકળી જઈ શકીશું, બરાબર. 23મો શ્લોક. નૈનમ છિંદંતી શસ્ત્રાણી નૈનમ દહતિ પાવક ન ચેનમ ક્લેદયંત્યાપો ન શોષયતિ મારુત. આ શ્લોક છે ને, મેં ઘણા બધાને શ્રદ્ધાંજલિ આપતા હોય ન્યૂઝપેપરમાં, એમાં ઉપર લખેલો છે. હકીકતે શ્લોકનો અર્થ ખબર હોય કે નહીં, પણ શ્લોકનો અર્થ જો જાણે તો એ દુઃખમાંથી તરત બહાર નીકળે કે આત્માને કોઈ છેદી શકતું નથી, અગ્નિથી બાળી શકાતો નથી, પાણીથી ભીંજવી શકાતો નથી, ભવનથી સૂકવી શકાતો નથી. ભગવાન અહીંયા આત્માના ગુણધર્મ આપે છે, આત્મા કેવો છે, બરાબર. અહીંયા કહેવાય ચિત્રકેતુ મહારાજની એક ઘટના છે, નાની એવી છે, ફટાફટ હું તમને સમજાવું, બરાબર. ચિત્રકેતુ મહારાજ કરના એક રાજા હતા, પુત્ર નહોતો, બરાબર. અને ખૂબ પ્રાર્થના કરે છે. નારદજી એને એમ કહે છે કે ભાઈ જો પુત્ર આવશે તોય તું દુઃખી થઈશ, અને નહીં હોય તોય તું દુઃખી છો. તો કે ના તોય મારે જોઈ છે. નારદજી છે એમને કહેવાય કે વચન આપે છે, બરાબર. ભગવાનના ભક્ત હતા ચિત્રકેતુ, અને ભગવાનના ભક્તો બીજા ભગવાનના ભક્ત નારદજી હંમેશા હેલ્પ કરવા માટે તૈયાર હોય, બરાબર. પેલા સમજાવે છે, સમજતા નથી. પછી એમની જે એક રાણી છે, મુખ્ય રાણી, એના પેટે એમને એક સંતાનની પ્રાપ્તિ થાય છે, અને જે ચિત્રકેતુ મહારાજ ખૂબ ખુશ થાય છે, બરાબર. અને પછી ધીમે ધીમે પાર્શિયાલિટી આવે છે, બીજી બધી રાણીઓને કહેવાય કે બોલાવતા નથી, એક જ રાણી ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે, બરાબર. અને ધીમે ધીમે એ બધું વધતું જાય છે, બીજી બધી રાણીઓને બહુ દુઃખ થાય છે, અને પછી બધી બાકીની રાણીઓ ષડયંત્ર કરે છે અને જે પુત્રને ઝેર આપી દે છે અને મારી નાખે છે.
અને ચિત્રકેતુ રાજાને ખબર પડે છે, ખૂબ જ વિલાપ કરે છે, ખૂબ જ રડે છે અને પછી પ્રાર્થના કરે છે. અને નારદજી આવે છે અને નારદજી કહે છે, જો મેં કીધું હતું ને પુત્ર નહોતો ત્યારે તું દુઃખી હતો, પુત્ર થયો તોય તું દુઃખી છો, બરાબર. છતાંય કે છે કે નહીં, હવે એક વખત તો એ પુત્રને તમે મને ફરીથી બોલાવો, આમ કઈ રીતના મારું મોઢું જોયા વગર જતો રહે એમ, બરાબર. પછી નારદજી એની કહેવાય કે ભાવનાનું માન રાખીને ફરીથી આત્માને બોલાવે છે, બરાબર. અને આત્મા આવે છે અને એમની સામે ઉભા રહે છે અને પછી પૂછે છે, બરાબર. તો એ આત્મા છે, હકીકતે જ્યારે આત્મા ઉચ્ચિત થાય ને તો એને બધા જે કઈ કહેવાય કે પૂર્વ જન્મો એને બધા સ્મરણ હોય, બરાબર. તો એમને બાળકને પૂછે છે, બરાબર, બાળક છે એમને પૂછે છે કે તમે ક્યાં જન્મના મારા પિતા છો, બરાબર, ચિત્રકેતુ મહારાજને. હવે આ વસ્તુ સાંભળીને ચિત્રકેતુ મહારાજના પગની નીચેથી જમીન ખસી જાય છે કે હું જેને પ્રેમ કરતો હતો, મારું કહેવાય કે મારું બાળક, મારો લાડકો મને પૂછે છે કે મારા ક્યાં જન્મના તમે પિતા છો. અને આના ઉપરથી એને જ્ઞાન થાય છે કે નહીં, આ તો આત્માની ગતિ આ જ રીતના હોય, ટ્રાન્સમિશન ટ્રાન્ઝિશન છે એ આ જ રીતે હોય છે. અને પછી એને જ્ઞાન થાય છે. તો આ સોલ છે આ રીતના બહાર નીકળે છે. 27મો શ્લોક છે, જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ તસ્માદ પરિહાર્યાર્થે ન ત્વમ શોચિતુમ અર્હસી. જેને જન્મ લીધો છે એનું મૃત્યુ નિશ્ચિત છે, મૃત્યુ પછી ફરીથી જન્મ લેવાની ખાતરી છે, તેથી તમારી ફરજના અનિવાર્ય વિસર્જનમાં તમારે વિલાપ ના કરવો જોઈએ. અર્જુનને આ કહે છે, બરાબર. તો મૃત્યુ કયા સંજોગોમાં થશે, કયા મા બાપ સાથે થશે, શિયાળો હશે, ઉનાળો હશે, કઈ ખબર નથી, બરાબર. એવી રીતના જન્મ આપણને કઈ ખબર નથી, પણ થશે, આપણા કર્મ મુજબ છે એ થશે. તો અહીંયા જે ભગવાન છે એ અત્યારની જે કઈ ફિલોસોફી છે કે મોજ કરો, બરાબર, કોને ખબર પછી કઈ છે કે નહીં, બરાબર. આ એક જ જિંદગી મળી છે, મોજ કરો, આનંદ કરો, જિંદગી મિલેગી ના દોબારા, બધા ખરાબ કર્મો કરે. પણ ભગવાન ક્લિયરલી વાતનું ખંડન કરે છે કે ભાઈ પછી જન્મ છે, જે કર્મ કરશો ભોગવવા માટેની છે ને પ્રિપરેશન તો છે ને આગળ. તો ભગવાન ક્લિયરલી કે છે. તો આ જ્ઞાન હોય તો આપણે સાચા રસ્તે ચાલવામાં આપણને કહેવાય કે સપોર્ટ મળે આપણને. બાકી જ્ઞાન જ નથી તો તમે તરત ફંટાઈ જઈ શકો, બરાબર. નેહિ નિત્યમ અવધ્યોયમ દેહે સર્વસ્ય ભારત તસ્માત સર્વાણી ભૂતાની ન ત્વમ શોચિતુમ અર્હસી. હે ભરતવંશુ વંશી શરીરમાં રહેનારો આત્મા સનાતન છે, ક્યારેય વધ કરી શકાતો નથી, તારે કોઈ પણ જીવ માટે શોક કરવાની જરૂર નથી. ભગવાન અહીંયા આત્મા માટે સમજાવે છે. આગળનો શ્લોક છે 37મો, સેમ એના માટે જ છે, બરાબર. તો હે કુંતી પુત્ર, જો તું યુદ્ધમાં હણાઈ જઈશ તો તને સ્વર્ગની પ્રાપ્તિ થશે. હવે અહીંથી જવાબ ચાલુ થાય છે કે મને આનંદ નથી, બરાબર. તો ભગવાન કહે છે કે ભાઈ યુદ્ધમાં તું મરી ગયો, બરાબર, તો તને સ્વર્ગની પ્રાપ્તિ થશે, કારણ કે ધર્મ ક્ષેત્ર હતું, ઓલરેડી વરદાન હતું, ધર્મની સાઈડમાંથી જે લડશે સ્વર્ગની પ્રાપ્તિ થશે. અને જીતીશ તો તને પૃથ્વીનું સામ્રાજ્ય સુખ ભોગવવા મળશે. તો તું દ્રઢ નિશ્ચયપૂર્વક ઉભો થા અને યુદ્ધ કર, બરાબર. અહીંયા ભગવાન છે એના આદેશ આપે છે. અહીંયા જો નીચે પૃથ્વીનું સામ્રાજ્ય છે, ઉપર સ્વર્ગ અથવા ગોલોક, ભગવાનની સાથે બાળ લીલાઓ કરવા મળશે એને. તો તમારા દુશ્મનો તમને ઘણા નિર્દય કહેવાય નિર્દય શબ્દોમાં વર્ણવશે, બરાબર. ભગવાન કહે છે અર્જુનને કે તારા જે દુશ્મનો છે એ તારો તિરસ્કાર કરશે, એ તને વધારે પીડાદાયક લાગશે. હકીકતે ક્ષત્રિય હોય, ક્ષત્રિય, બરાબર, એના માટે આ બહુ મહત્વનું છે કે યુદ્ધમાંથી શસ્ત્ર છોડીને આવે, ક્ષત્રિય ધર્મનો કહેવાય કે ત્યાગ કરે, તો એ બહુ ખરાબ વસ્તુ છે. તો ભગવાન કહે છે કે એ પણ એક અધર્મ તું કરી રહ્યો છો, બરાબર, તું તારો ધર્મ છોડી શકે નહીં. પછી આવે છે 40મો શ્લોક છે, નેહાભિક્રમ ના સોસ્તી પ્રત્યવાયો ના વિદ્યતે સ્વલ્પમસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. ભગવાન કહે છે સ્વલ્પમસ્ય, સ્વલ્પ એટલે ખબર ને, થોડુંક જ. ભગવાન કહે છે થોડો ઘણો પણ કોઈ પ્રયત્ન કરશે, ત્રાયતે મહતો ભયાત, બરાબર, મોટામાં મોટો ભય છે એમાંથી બહાર નીકળી શકશે, બરાબર. તો થોડોક પ્રયત્ન, બરાબર, આપણે કરીએ, ભગવાનને થોડું જળ ચડાવીએ, થોડો આપણે અભિષેક કરીએ, બરાબર, અને થોડો ભોગ લગાડીએ, બરાબર, થાય તો એકાદું જપ કરીએ, તો ભગવાન, આપણે એક ડગલું ચાલીશું, ભગવાન 10 ડગલા સામે ચાલવા માટે તૈયાર છે, બરાબર. તો ભગવાન કહે છે કે મોટા ભયમાંથી તમે બહાર નીકળી શકશો, બરાબર. તો આગળનો શ્લોક છે, તો ભગવાનની કરેલી કોઈ પણ નાની એવી સેવા છે એ ક્યારેય એડે જતી નથી. તમે બાજુમાં જોવો છો ભગવાન શ્રીરામ છે, હાથમાં ખિસકોલી છે. જ્યારે આપણે કહેવાય કે આપણે પુલનું નિર્માણ થતું હતું, બરાબર, તો ત્યારે ખિસકોલી છે એક એક પથ્થર ઉપાડીને સમુદ્રમાં નાખતી હતી, બરાબર, સીતાજીને લેવા માટે જતા હતા ત્યારની વાત છે. તો ત્યારે ભગવાને જોવે છે અને એને હાથમાં લઈ
અને હાથ ફેરવે છે, બરાબર. તો ભગવાન યાદ રાખે છે. નાની નાની અમૂલ્ય સેવાઓ છે, આપણને એમ થાય કે ભગવાન યાદ ના રાખે, એવું નથી. ભગવાન આ બધી સેવાઓ છે એ યાદ રાખે છે, બરાબર. તો આગળનું આવે છે 44મો શ્લોક. ભોગેશ્વર્ય પ્રસક્તાનામ, બરાબર, તયા પહત ચેતસામ વ્યવસાયત્મિકા બુદ્ધિ સમાધોના વિધીયતે. જેઓ ઇન્દ્રિય આનંદ અને ભૌતિક સમૃદ્ધિ સાથે ખૂબ જ જોડાયેલા છે, જેઓ આ પ્રકારની બાબતોથી આશ્ચર્યચકિત છે, તેમના મનમાં પરમ ભગવાનની ભક્તિમય સેવા દ્રઢ થતી નથી. ભક્તિમય સેવામાં તમે દ્રઢ નિશ્ચય થતો નથી. ભગવાન એનું કારણ આપે છે. ઇન્દ્રિયની અંદર તમે વધારે પડતા કહેવાય કે ડૂબેલા હોય તો તમને, હવે તો આપણે એમ થાય તો આ બધી ઇન્દ્રિય આપેલી છે તો શું આપણે ભોગ નહીં કરવાનો? બરાબર, ભોગ કરવાનો છે, પણ સેન્ટરમાં ભગવાનને રાખવાના છે, બરાબર. ખાઈએ તો આપણે પ્રસાદ લઈએ, જોઈએ તો આપણે ભગવાનના દર્શન કરીએ, જે કઈ પણ કામ કરીએ ભગવાનની પ્રસન્નતા માટે આપણે કામ કરીએ, બરાબર. એના માટે આપણને ભગવાન કહે છે. તો આગળનો શ્લોક છે ત્રેગુણ્યા વિષયા વેદા નેત્રે ગુણ્યો ભવ અર્જુન નિર્દ્વંદો નિત્ય સત્વસ્તો નિર્યોગક્ષેમ આત્મવાન. તો વેદોમાં મુખ્યત્વે ભૌતિક પ્રકૃતિના 3 ગુણોનું વર્ણન થયું છે. હે અર્જુન, આ 3 ગુણોથી તું પર થા, સર્વદ્વંદ્વોથી તેમજ લાભ અને સુરક્ષાની બધી જે કઈ છે, બરાબર, એનાથી તું ચિંતા રહિત થઈને આત્મપરાયણ થા, બરાબર. તો આપણે જે 3 ગુણો છે, આપણે આખું ચેપ્ટર છે સત્વ રજ ને આપણે ત્રિગુણ ઉપર આખું ચેપ્ટર છે, તો આ ગુણથી આપણે પર થવાનું છે, બરાબર. આપણે આગળ જોઈશું 9મા અધ્યાયનો 22મો શ્લોક છે, એને LIC શ્લોક કહેવામાં આવે છે. ભગવાન એમ કહે છે કે જે મને અનન્ય ભાવે ભજે છે, એની પાસે જે છે એની હું રક્ષા કરું છું, અને એની જે કઈ જરૂરિયાતો છે એની હું પૂર્તિ કરું છું, બરાબર. તો આપણે એમ થાય તો આપણે મહેનત કરવાની નથી, ઘરે બેસીને ખાલી ભજન કરવાનું છે? ના, એવું નથી. કામ કરવાનું છે. ભગવાન કર્મયોગ આટલો કહેવાય કે આગળ આવશે, કર્મયોગ સરસ મજાનો સમજાવે છે. તો કામ કરવાનું છે, આપણે કૃષ્ણ ભગવાનને સેન્ટરમાં રાખવાના છે, અને આપણે સાથે સાથે ભક્તિ માર્ગે આપણે આગળ વધવાનું છે, અને શાસ્ત્રોના નિયમોને ફોલો કરીને આપણે જીવન જીવવાનું છે. એવી રીતના ભગવદ્ ગીતાને છે આપણે કહેવાય ઇમ્પ્લિમેન્ટ કરવાનું છે, પ્રેક્ટિકલી ઇમ્પ્લિમેન્ટ કરવાનું છે, બરાબર. ચિંતાઓથી રહિત થઈ જાય, બરાબર. આપણે જોઈએ છે કીડીને કણ અને હાથીને મણ મળી જ રહે છે, બરાબર. એવું નથી કે મહેનત નથી કરવી, બરાબર, પણ એનું આપણે અભિમાન છે એ આપણે નથી રાખવાનું, બરાબર. તો આગળ જોઈએ કે જે હેતુઓ એ નાના કુવાથી સરે છે, તે બધા હેતુઓ વિશાળ જળાશયથી તરત જ પરિપૂર્ણ થઈ જાય છે. તે જ પ્રમાણે વેદોમાં રહેલા ઉદ્દેશ્યને જાણવા માટે વેદોના સર્વ આશયો છે એ સિદ્ધ થઈ જાય છે, બરાબર. આગળનો શ્લોક છે યોગસ્થ કુરુ કર્માણી સંગ ત્યક્ત્વા ધનંજય સિદ્ધિ સિદ્ધિયો સમો ભૂત્વા સમત્વમ યોગ ઉચ્યતે, બરાબર. યોગની વાત કરે છે ભગવાન. આના ઉપર આખો એક અધ્યાય છે, બરાબર. 6થો અધ્યાય આવે છે અષ્ટાંગ યોગ, બરાબર. એમાં આપણે કહેવાય કે બહુ વ્યવસ્થિત રીતના સમજીશું. હવે પછીના જે શ્લોક છે 56 પછીના, તો ત્યાં ભગવાન છે એ સ્થિત પ્રજ્ઞ છે, ધીર છે, બરાબર. એનું સમજાવે છે કે કોણ છે, બરાબર. સ્થિત પ્રજ્ઞ કોને કહેવાય? દુઃખે સ્વમન ઉદ્વિગ્મના સુખે સુવિગત સ્પૃહ. દુઃખની અંદર જેનું મન છે એ ઉદ્વિગ્ન ન થાય. દુઃખ પડે તો એવું વિચારે કે ભાઈ હશે, મારા કર્મોનું ફળ છે. સુખે સુવિગત સ્પૃહ. સુખની અંદર એવું માને કે સારું, ભગવાને મને સુખ આપ્યું છે, મને ફેસિલિટી આપી છે કે હું ઇઝીલી ભગવાનની સેવામાં લાગી જાઉં, બરાબર. એક અનુકૂળતા મને પૂરી કરી છે કે હું નામ કીર્તન અને આ કોર્સ, બરાબર, તમે તમારો 1.5 કલાકનો સમય 1 કલાકનો સમય લઈને અહીંયા આવ્યા છો, તો ભગવાને તમને આ બધી અનુકૂળતા પૂરી પાડે છે. બધાને માટે આ પોસિબલ નથી, આપણે વાત કરીએ આગળ. તો અહીંયા છે સુખ થાય તો ભક્ત છે આ રીતના વિચારે છે, સુખ અને દુઃખ. વિતરાગ ભય ક્રોધ, રાગ ભય અને ક્રોધ થી મુક્ત થાય છે, એને કહેવાય છે ધીર મુનિ, બરાબર. અહીં વ્યાખ્યા આપે છે કે મુનિ કોણ છે. તો 2.62મો જે શ્લોક આવે છે, તો અહીંથી જે કઈ છે દુઃખનું કારણ છે, બરાબર. આપણે એમ થાય ભાઈ પતન કેમ થાય છે, તો અહીંથી સરસ મજાના શ્લોક છે આવે છે ધ્યાયતો વિષયાન પુંસ સંગસ્તે સુપજાયતે સંગાત સંજાયતે કામ કામાત ક્રોધો ભીજાયતે. ઇન્દ્રિય વસ્તુનો તમે વિચાર કરો, વિચાર કરવાથી એમાં આસક્તિ આવે, આસક્તિ કરવાથી તમને વાસના થાય, વાસના કરવાથી ક્રોધ ઉત્પન્ન થાય, કારણ કે બધી ઈચ્છાઓ પૂર્ણ થાય ને, પૂર્ણ ન થાય એટલે ક્રોધ આવે, પૂર્ણ થાય અને જો બીજી વાર પૂર્ણ ન થાય તો પણ ક્રોધ આવે, અલ્ટિમેટલી ક્રોધ આવે. ક્રોધમાંથી શું થાય? ભ્રમ ઉભો થાય, ભ્રમ થાય. ભ્રમથી શું થાય? સ્મૃતિ વિભ્રમ, બુદ્ધિનો નાશ થાય છે, બુદ્ધિ ખોવાઈ જાય છે. અને જ્યારે તમારી બુદ્ધિ ખોવાઈ જાય છે એટલે શું થાય છે?
પતન થાય છે. તો આ બે જે શ્લોક છે એ જે આપણે પતનના જે કારણો છે એ ભગવાન આની અંદર વર્ણવે છે બધા શ્લોક, બરાબર. થિંકિંગ ના સ્ટેજ છે એને બધું. પછી 2.64 આવે છે, બરાબર. તો રાગ દ્વેષ વિમુક્તેષુ વિષય ઇન્દ્રિયશ્ચરન આત્મવશ્ય વિધેર્યાત્મા પ્રસાદમ અધિગચ્છતિ, પરંતુ તમામ આસક્તિ અને અણગમોથી મુક્ત અને સ્વતંત્રતાના નિયમનકારી સિદ્ધાંતો દ્વારા પોતાની ઇન્દ્રિયોને નિયંત્રિત કરવામાં જે સક્ષમ વ્યક્તિ પ્રભુની સંપૂર્ણ દયા છે એ મેળવી શકે છે, બરાબર. તમને એમ થાય કે ઇન્દ્રિયો છે એ બધાને નિયમન કેવી રીતના કરવું, આગળ આવશે. ભગવાન આપણને કહેશે કઈ રીતના ઇન્દ્રિયોનું નિયમન કરવું, બરાબર. આપણે ઇન્દ્રિયોને આપણે કહેવાય કે સરસ મજાની એક કથા આવશે અમરીશ મુનિની, એ પણ લઈશું, બરાબર. બધાને એમ થાય કે ભાઈ આપણે ભૌતિક કહેવાય કે ભૌતિક જગતમાં જન્મ શું કામ થયો, જો ઇન્દ્રિયોનો ઉપયોગ જ નથી કરવાનો તો જન્મ શું કામ થયો, બરાબર. તો એ બધા તમને આન્સર છે આગળના અધ્યાયની અંદર સરસ મળશે, બરાબર. તો કે જો કે વિશાળ સમુદ્ર હંમેશા પાણીથી ભરેલો હોય છે, હંમેશા ખાસ કરીને કહેવાય વરસાદની ઋતુમાં વધુ પાણીથી ભરેલો હોય, પરંતુ સમુદ્ર એ જ રહે છે સેમ, બરાબર. સ્થિર મુનિ છે એ ઉશ્કેરાતો નથી, બરાબર. તો સેમ વે જે કૃષ્ણ ભાવનામૃતની અંદર હોય એ ઉશ્કેરાતા નથી. અહીંયા તમે શિલા પ્રભુપાદ જોવો છો, બરાબર. કેટલું બધું જ્ઞાન છે એમની અંદર. તો આત્મસાત કરવા માટે આપણે આખો જે અધ્યાય છે, બરાબર, એમાંથી આપણે ટેક અવે શું આપણે ઘરે લઈ જાય આ મેસેજ. તો કે પહેલો મેસેજ છે કે આપણે આ શરીર નથી, આપણે આત્માઓ છીએ, બરાબર. આત્મા ક્યાં છે? હૃદયમાં છે. આપણે આત્માને જોઈ શકતા નથી, હજી એવું માઇક્રોસ્કોપ વૈજ્ઞાનિકો બનાવી શક્યા નથી. એટલે જ એ લોકો એવું માને છે કે જે જોઈ શકાતું નથી એ સત્ય નથી. એટલે જનરલી મેડિકલ સાયન્સમાં, હું પોતે ડોક્ટર છું, બરાબર, તો મેડિકલ સાયન્સમાં આત્મા એટલું કે ભણાવવામાં આવતું નથી, બરાબર. આત્માની કોઈ ટ્રીટમેન્ટ આવતી નથી, બરાબર છે. તો આત્માને જોઈ શકતા નથી. એનું કદ કેટલું છે? તો કે વાળના ટેપનું 10,000મો ભાગ. આ બધો ઉલ્લેખ છે શાસ્ત્રની અંદર, કોઈ હંબક વાતો નથી, બરાબર. ભાગવતમમાં છે. અને ભાગવતમ, બરાબર, ભગવદ્ ગીતા, એ બધું કોને લખેલું છે? વેદ વ્યાસજીએ લખેલું છે. વેદ વ્યાસજી કોણ છે? ભગવાનનો સાહિત્યિક અવતાર છે. સ્વયં ભગવાન શ્રી કૃષ્ણનો સાહિત્યિક અવતાર છે વેદ વ્યાસજી. જે કહેવાય ચાર વેદોની રચના કરે છે, 18 કહેવાય કે પુરાણોની રચના કરે છે, 108 ઉપનિષદોની રચના કરે છે, બરાબર. એ બધું રચના કર્યા પછી પણ એનું મન છે, બરાબર, એ કહેવાય કે ચિંતામાં રહે છે અને દુખી રહે છે. પછી એમના ગુરુ નારદજી પાસે જાય છે અને નારદજી એમને કહે છે કે તમે બધું લખ્યું, બરાબર, કે વેદો છે, બરાબર, કઈ રીતના કયા યજ્ઞો કરવા, શું મેળવવું, આ બધું જ્ઞાન તમે આપ્યું, પણ તમે ભગવાનનું ઓપ્યુલન્સ છે, ભગવાનનું ઐશ્વર્ય છે, એનું તમે વર્ણન ક્યાંય કર્યું નથી, એટલે તમે દુઃખી છો. પછી જે વેદ વ્યાસજી છે એ શ્રીમદ ભાગવતમ, ભગવદ્ ગીતા, એમની રચના કરે છે અને પછી એનું મન શાંત થાય છે. એટલે આપણે ભગવદ્ ગીતાને ગ્રંથરાજ કહીએ છીએ, કારણ કે, બરાબર, જે બધા શાસ્ત્રોની રચના કરનારા વેદ વ્યાસજી છે એની 100% મેચ્યોરિટી, એવું નતું કે પેલા જે કઈ લખ્યા ત્યારે મેચ્યોરિટી નહોતી, બરાબર, પણ એ બધા લખીને છેલ્લો એનો જે સાર છે એ બધું એને ભાગવતમ અને ભગવદ્ ગીતામાં એને મૂકેલો છે. એટલે આપણે ભગવદ્ ગીતા યથારૂપ છે એમને ફોલો કરીએ છીએ, બરાબર. અને બાકી કૃષ્ણએ કરેલી કોઈ પણ, કૃષ્ણ ભગવાને કરેલી કોઈ પણ નાની સેવા છે ક્યારેય નકામી જતી નથી. તો હું તમને બધાને વિનંતી કરું છું, તમારા ઘરમાં પણ ભગવાન કૃષ્ણ હશે, બરાબર, તો તમે થોડું જળ ચડાવો, પત્ર પુષ્પ ફલમ તોયમ, આગળ શ્લોક આવશે. ભગવાનને કઈ નથી જોતું, ભગવાન 56 ભોગના ભૂખ્યા છે નહીં, બરાબર. શું કામ ભગવાનને ભોગ ધરાવો એ પણ આગળ આવશે, બરાબર. પણ તમે શરૂઆત કરો ધીમે ધીમે. તો મારી તમને બધાની વિનંતી છે. તો આપણે આ અધ્યાયથી આપણે આપણી વિચારવાની જે રીત છે એ આખી બદલી શકવા જોઈએ. બીજો અધ્યાય આપણે આખો વાંચીએ, જ્ઞાન યોગ, બરાબર, આની અંદર જ્ઞાન યોગ ભરીને આપેલું છે. એટલે આને સાંખ્ય યોગ પણ કહે છે. શું કામ સાંખ્ય? તો કે પૃથ્થકરણાત્મક જે અભ્યાસ છે, બરાબર, એ આની અંદર છે, બરાબર, સાંખ્ય યોગની અંદર. તો આપણી જે વિચારવાની રીત છે એ બદલવી જોઈએ, સકારાત્મક વિચારો આપણને આવવા જોઈએ. તો આપણે આ જ્ઞાન છે આપણે આપણા જીવનમાં ઉતાર્યું કહેવાય. અને આ સાથે આ અધ્યાયને હું પૂર્ણ કરું છું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ, હવે ઓકે, આ અધ્યાય છે ને એ તો ખૂબ જ લેન્ધી અધ્યાય છે, બરાબર. એકચ્યુઅલી આ અધ્યાયને ખરેખર બહુ ડિટેલમાં વ્યવસ્થિત સમજાવવું હોય તો ઘણો બધો ટાઈમ જોઈએ. એટલે ખૂબ પ્રેશરમાં
1 કલાકમાં આ અધ્યાયને પૂરો કરો ને એ મારા માટે એક ચેલેન્જ હતું એમ. એટલે તમને એવું લાગે, આજે તમને એવું લાગ્યું હશે કે હું બહુ સ્પીડમાં ગયો, ફટાફટ, પણ કોઈ ઓપ્શન નથી ને. અને બીજું છે ને, પ્રભુપાદ એવું કહે છે કે કોઈ પણ હોય ને એની કેપેસિટી 45 મિનિટની હોય, બરાબર. જ્ઞાન લેવાની આપણી કેપેસિટી છે ને 45 મિનિટની છે. એટલે તમે જો કોલેજની અંદર, સ્કૂલની અંદર જે કઈ લેક્ચર પીરિયડ છે ને 45 મિનિટનો છે અથવા 30 મિનિટનો. 45 મિનિટ ઉપર જાય ને એટલે મોટા ભાગનું ઉપર જવા માંડે છે, બરાબર. એટલે આપણે 1.5-2 કલાક સુધી આ હું લેક્ચર આપું તો કદાચ તમને સમજાય નહીં. બીજું આ અધ્યાયમાં તમને એવું લાગ્યું હશે કે આમાં તો ઘણી હાઈ ફિલોસોફી છે, આ બધું આપણે કેમ સમજી શકીએ, તો તમે બિલકુલ ચિંતા નહીં કરતા. જો એક જાગૃતિ માતાજી છે, અકબરી છે, સુઈ ગયા છે, આનંદ. બરાબર છે. તો આવું થાય, ચિંતા કરવાની જરૂર નથી, બરાબર છે. કારણ કે આમાં બહુ હાઈ ફિલોસોફી છે, બરાબર છે. પણ ચિંતા નહીં કરતા, આગળના અધ્યાય આપણા માટે હજી 16 અધ્યાય બાકી છે, બરાબર. તો તમારા બધા જ જે આન્સર છે એ હું કહેવાય કે ક્લિયર કરવાની કોશિશ કરીશ, બરાબર. અને બધા પ્રશ્નોના જવાબ આપણને ધીમે ધીમે મળશે, બરાબર. આવું થાય છે. ભગવદ ગીતા તમે પહેલી વાર વાંચો, એવું હું તમને મારી વાત કરું, મેં જયારે ભગવદ ગીતાનો પહેલી વખત કોર્સ એટેન્ડ કર્યો ને, હું લિટરલી હું સુઈ જતો હતો, બરાબર. થોડા 4-5 શ્લોક આવે પછી હું આરામથી સૂતો હોય અને બસ ભગવદ ગીતા ચાલુ હોય. તો મેં લગભગ 8-9 વખત આ કોર્સ પૂરો કર્યો છે. એટલે કોઈ એવું ના સમજતા કે આ પહેલી વખત કરીને કેમ સારું સમજાતું નથી. અઘરું છે, બરાબર છે. ભગવાનના ભક્ત થવું પડશે, ભગવાનના મિત્ર થવું પડશે. એક